પ્રભુજી મને હોસ્ટ કરજો ને. યસ તો રેકોર્ડિંગ થશે. યસ ઓકે નાઉ યુ આર હોસ્ટ. Okay, yes, Dr. Dikti Pandya, Jignesh Darbarji is already host. Okay. ચલો હવે આપણે સેશનની શરૂઆત કરી દઈએ છીએ કારણ કે ઓલરેડી આપણે 9 મિનિટ લેટ છીએ. ઓકે, મારો અવાજ ક્લિયર છે અને ઠાકોરજીના દર્શન થાય છે તમને બધાને? શ્રી શ્રી રાધા ગોવિંદજીના. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી. મને ખૂબ આનંદ થાય છે કે તમે બધા લેવલ 2 માં મારી સાથે આજે 16મા અધ્યાય સુધી જોડાયેલા છો અને તમારા બધાના દર્શન કરીને મને ખૂબ આનંદ થાય છે. બેલા માતાજી, જલપાજી, જયેન્દ્રજી, જિગ્નેશ દરબારજી, માધવ પ્રિયાજી, થેન્ક યુ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આગળ વધીએ અને મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. જયા પતાકા સ્વામીજી મહારાજ પરમ પૂજ્ય નામાની સદાજ પ્રભુના ચરણોમાં આપણે વંદન કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાસ્ય શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय, सद्गुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. સ્વાગત છે તમારું. જિગ્નેશ દરબારજી, તમે ફરીથી એક વખત રિમાઇન્ડર મૂકી દેજો કે હવે ક્લાસમાં જોઈન થઈ શકાય એમ છે. ઘણા બધાએ એમ થયું હોય કે હવે નહીં જ થવાય તો આશા છોડી દીધી હોય તો તમે એક વખત ફરીથી ગ્રુપમાં નાખી દેજો મેસેજ કે જોઈન થઈ શકાય છે અને ક્લાસ જે સ્ટાર્ટ થઈ ગયો છે. ઓકે, સ્વાગત છે તમારું બધાનું. આપણે શરૂઆત કરીએ આજનું સુંદર મજાનું ચેપ્ટર 16મો અધ્યાય દેવી તથા આસુરી પ્રકૃતિ. 15મું ચેપ્ટર આપણે બધા સાથે મળીને ભણી ગયા છીએ. તમને બધાને ખબર છે 15મા ચેપ્ટરમાં ભગવાન આપણને ઊંધા વૃક્ષની ઉદાહરણ દ્વારા આખું ભૌતિક જગત અને મટીરિયલ વર્લ્ડ અને સ્પિરિચ્યુઅલ વર્લ્ડ ભગવાન સમજાવવાની કોશિશ કરે છે. તો ભૌતિક જગતના વટવૃક્ષનું વર્ણન ભગવાને આપણને કરીને સમજાવ્યું. ભૌતિક પ્રકૃતિની ગુણો, વૃક્ષની ઉપરની શુભ દૈવિક શાખાઓ અને નીચલી આસુરી શાખાઓ બંને આપણે બધું જોઈ લીધું. એની શાખાઓ કઈ રીતના વિકાસ પામે છે, એના મૂળનું પોષણ છે એ 3 ગુણો દ્વારા થાય છે. બરાબર, એ જ રીતના આપણે કહેવાય ઉપરની યોની નીચેની યોની આપણે વારંવાર પ્રાપ્ત થાય છે. ઓકે, અને એના વધારાના મૂળની સરખામણી છે એ જીવાત્માના કર્મો અને ઈચ્છા સાથે કરવામાં આવેલી છે. તો હવે 16મા અધ્યાયની અંદર આપણને ભગવાન એ દિવ્ય ગુણો સમજાવે છે કે જે આપણને સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં કઈ રીતના થઈ શકે, જે ઓરિજિનલ વૃક્ષમાં આપણે કઈ રીતના પહોંચી શકીએ. બરાબર, એના કનેક્ટિંગમાં આ 16મો અધ્યાય છે અહીંથી શરૂઆત થાય છે. તો અત્યાર સુધી ગયા અધ્યાયમાં આપણે જોયું કે જ્ઞાન ચક્ષુ અને ચર્મ ચક્ષુની આપણે વાત થઈ હતી કે જેનામાં જ્ઞાન ચક્ષુ હોય એ જોઈ શકે કે આ જગત શું છે, સ્પિરિચ્યુઅલ વર્લ્ડ શું છે, ભગવાનનું ધામ શું છે. અને બીજું છે ચર્મચક્ષુની આપણે વાત કરેલી કે ચર્મચક્ષુ વાળા છે એ ખાલી ભૌતિક જગતમાં જ રહે અને ઇન્દ્રિય તૃપ્તિ વિશે સતત વિચારે, તો એ બધા અહીંયા જ રહી જાય છે. આત્મનિરીક્ષણનું આ ચેપ્ટર છે, પ્રેક્ટિકલ અધ્યાય છે. જ્ઞાન યોગમાં અત્યારે આપણે છીએ, છેલ્લા 6 ચેપ્ટર એ જ્ઞાન યોગ થી ભગવાનની કઈ રીતના ભક્તિ કરવી એના માટેના ચેપ્ટર છે. તો આ પ્રેક્ટિકલ ચેપ્ટર છે. આપણને ખબર પડે કે આપણે કઈ કેટેગરીમાં છીએ. આપણે નીચે અહીંયા રહેવાના છીએ કે આપણે ઉપર પણ જવાના છીએ, જે ખરેખર
ઓરિજિનલ વૃક્ષ છે એમાં આપણે જવાના છીએ કે ખાલી પ્રતિબિંબ જે છે એમાં જ આપણે રહેવાના છીએ? બરાબર. તો અહીંયા ભગવાન છે એ જયારે 15મા અધ્યાયમાં એના સુંદર ધામનું વર્ણન કરે છે, ધામમાં આપણને બોલાવે છે, તો ભગવાન એની ક્વોલિટી 16મા અધ્યાયમાં આપે છે કે કઈ કઈ ક્વોલિટી હોય તો આપણે ધામમાં જઈ શકીએ, અને કઈ ક્વોલિટી હોય એ લોકોને ધામમાં એન્ટ્રી મળતી નથી. બરાબર. તો સુંદર ચેપ્ટર. આની અંદર ભગવાન કૃષ્ણ છે એ સંતોની 26 લાક્ષણિકતાઓની સૂચિ આપે છે, એટલે કે દૈવિક ગુણો. દૈવિક ગુણો એ પહેલા શ્લોકથી ચાલુ થાય છે. શ્રી ભગવાન ઉવાચ. મારો વોઇસ ક્લિયર છે ને જિગ્નેશ દરબારજી? સ્લાઇડ પણ બરાબર ચાલે છે ને? બરાબર છે. થેન્ક યુ. ભગવાન છે એ 26 ગુણો અહીંયા સમજાવે છે. સૌથી શરૂઆતમાં પહેલો જો કોઈ ગુણ હોય તો ભગવાન કહે છે કે અભયમ. અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિતિ. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ કહે છે કે હે ભરત પુત્ર, અભયમ એટલે કે નિર્ભયતા, સત્વ સંશુદ્ધિ એટલે કે આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું અનુશીલન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યયન, તપશ્ચર્યા, સરળતા, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિન્દ્રાન્વેષણમાં અરુચિ. છિન્દ્રાન્વેષણ એટલે કે બીજાની પંચાયત કરવી, બીજાના ફોલ્ટ કાઢવા, એમાં અરુચિ. જીવ માત્ર ઉપર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, સંકલ્પ, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષા તથા સન્માનની અભિલાષાથી મુક્તિ સર્વ દૈવી ગુણો છે. ભગવાન એમ કે છે કે આ બધા દૈવી ગુણો છે. દેવો અને રાક્ષસો એટલે શું? રાક્ષસોને માથે એમ કે શિંગડા હોય? નહીં, ગુણો ભગવાન આપે છે 16મા અધ્યાયમાં કે આવા ગુણો હોય એ દૈવી ગુણો છે. હવે આ એક એક ગુણોને આપણે ડિટેલમાં ભણવાના છે. મોટા ભાગના તો તમને ખ્યાલ છે, બહુ અઘરું નથી, પણ છતાંય તમારી સામે સુંદર મજાનો એક ચાર્ટ છે કે તમને ખબર પડે કે કયા ગુણો છે એ જે 4 વર્ણ, બરાબર, વર્ણ વ્યવસ્થા ભગવાને આપણને આપેલી છે, બરાબર, બરાબર, જે આશ્રમ આપેલા છે, બ્રહ્મચાર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થ અને સંન્યાસાશ્રમ, બરાબર, એ મુજબ એક જે ગુણ છે, કયા ગુણ અને કયા આશ્રમની અંદર ફોલો કરી શકાય છે, વધારે પડતું કયા આશ્રમમાં લાગવું પડે, તમે આ જાણી શકો છો. અને ગુણનું વર્ણન પણ તમારી સામે આપેલું છે. મારે બહુ બધું સમજાવવાની જરૂર નથી, આમ તો બધું તમારી સામે છે, બરાબર. તો પેલો ગુણ ભગવાન આપે છે કે નિર્ભયતા, કે અભયમ. ખૂબ મહત્વનો ગુણ છે, ફિયરલેસ. નિર્ભયતા નો મતલબ એવો નહીં કે હું જળ એમ કે ભાઈ હું રૂડ બિહેવ કરું, એવું નહીં કે હું કોઈને મોઢે કહી દઉં તળ ને ફળ, ભાઈ આપણને કોઈને બીક ના લાગે, તળ ને ફળ. ભગવાન કે એવું નહીં, એને નિર્ભયતા ના કહેવાય. નિર્ભયતા એટલે કે એવો આપણને વિચાર ના આવવો જોઈએ મારું શું થશે, બરાબર. પ્રભુપાદ છે, બરાબર, જનરલી આ જે સંન્યાસ આશ્રમને ખૂબ લાગુ પડે. પ્રભુપાદ બહુ ક્લિયરલી કે સંન્યાસ ત્યારે જ લેવો જોઈએ કે અભયમ તમારામાં 100% હોય. પરમેશ્વરની દયા ઉપર સંપૂર્ણ તમારી નિર્ભરતા હોય, કૃષ્ણની કૃપા ઉપર તમારી સંપૂર્ણ નિર્ભયતા હોય, સમર્થનની બાંયધરી વિના એકલા રહેવું પડશે, કોઈને સાથ સહકાર મળે કે ના પડે, હું એકલો રહીશ, પરમાત્મા આત્મસંપૂર્ણ કરેલા આત્માને તમામ રક્ષણ આપશે, આવી ખાતરી આપણને હોવી જોઈએ. પ્રભુપાદજી 70 વર્ષે યુએસ જાય છે, 70 વર્ષે અહીંયા આપણે માણસો છે, આપણા બાપ દાદાઓ બધા તમારી સાથે રહે છે, એ ઘરની બહાર ના નીકળે. 100-200 કિલોમીટરની જર્ની કરવી હોય તો એ પણ વિચારે કે નહીં હવે 70 કિલોમીટર હું ક્યાંથી જાઉં. પ્રભુપાદ છે 70 વર્ષે, બરાબર, અમેરિકા જાય છે. વિચાર કરો, નામ શું છે? અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કી જય. અભય, નામ જ અભય છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનું નામ, બરાબર, અભય ચરણાર. આમ તો એનું નામ પહેલેથી અભય હોય છે, બરાબર, અભય ચરણારવિંદ. તો સંન્યાસ ત્યારે જ લેવો જોઈએ, ખાસ સંન્યાસીઓ માટે છે. સંન્યાસી એક વખત સંન્યાસ લઈ લે, સંસાર છોડી દે, પછી ત્યાં જઈને જો એને વિચાર આવે કે મારું કોણ ભાઈ, તો એ સંન્યાસ ખોટો છે, બરાબર. પ્રભુપાદ ભાવાર્થમાં ખૂબ સુંદર લખ. તમે છે ને આ ચેપ્ટર ફિનિશ થાય ને તો આ બધા ગુણોનો ભાવાર્થ જરૂરથી વાંચો, ખૂબ ડિટેલમાં છે. એ શક્ય નથી કે હું આખું અહીં એક્સપ્લેન કરી શકું. મેં એમાંથી મહત્વના પોઈન્ટ કવર કરેલા હોય છે જનરલી, બરાબર. તો પ્રભુપાદ લખે છે કે અરે જંગલમાં કદાચ એકલા હોય ને તો પણ એવું થવું જોઈએ કે મારી સાથે કૃષ્ણ છે, બરાબર. એ ગુણ અભયમ છે. ભક્તિ વિનોદ ઠાકુર, તમે ઓલી અભયચરણ સિરિયલ જોવો તેમાં ફલ્ગુ બાબા કરીને એક ઢોંગી પાખંડી હોય છે, એને હરાવવા માટે જાય છે અને પત્ની એમ કહે છે કે તમે એકલા જાઓ છો, એ તો બધી મેલી વિદ્યાન બધું જાણે છે. ભક્તિ વિનોદ ઠાકુર કે મારી સાથે મારા કૃષ્ણ છે, હું એકલો થોડો છું. તો આટલો જયારે ભગવાન ઉપર વિશ્વાસ આવે, 9મા અધ્યાયનો 22મો શ્લોક કયો છે? LIC શ્લોક બોલો, કોઈને આવડે છે? એ શ્લોક ઉપર સંપૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ.
હું બોલી જાઉં છું. ચલો માઇકમાં કઈક ઇસ્યુ છે. હવે બરાબર. હા, અનન્યાસ ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેસામ નિત્ય અભિયુક્તા 100% વિશ્વાસ હોવો જોઈએ કે મારી જરૂરિયાતોની પૂર્તિ કૃષ્ણ કરશે અને મારી પાસે જે કઈ છે એનું રક્ષણ છે એ કૃષ્ણ કરશે. બરાબર. પ્રભુપાદ કહે છે તો જ સંન્યાસ વિશે વિચારવાનું, બાકી વિચારવાનું. બીજો ગુણ છે સત્વ સંશુદ્ધિ, એટલે કે ચેતનાની શુદ્ધિ, વ્યક્તિત્વનું અસ્તિત્વની શુદ્ધિ. બરાબર. તો કઈ રીતના થાય ચેતનાની શુદ્ધિ? ભોગ લગાડીએ, રોજ સવારે મંગળા આરતી કરીએ, પ્રભુપાદ આપણને 4 નિયમો આપે છે. 4 નિયમોનું આપણે પાલન કરીએ તો ધીમે ધીમે ચેતનાની શુદ્ધિ થાય. બીજો અર્થ એ પણ થાય જે સંન્યાસીઓને લાગુ પડે છે કે સત્વ સંશુદ્ધિ એટલે કે જાતીય જીવનમાં ખૂબ સંયમ હોવો જોઈએ. કોઈ પણ સંન્યાસીઓ હોય એને મહિલાઓ સાથેના ઘનિષ્ઠ સંબંધો હોવા જોઈએ. બરાબર. મહિલાઓ સાથે એકાંત સ્થળે એની વાતચીત ના થવી જોઈએ. ચૈતન્ય મહાપ્રભુ છે ખૂબ કડક હતા આ બાબતે. એક સમયે એમના એક ભક્ત હોય છે, એમના શિષ્ય હોય છે, છોટા હરિદાસ કરીને નામ હોય છે. તો કોઈક ભક્ત આવે, કોઈક માતાજી આવે છે તો કામુક દ્રષ્ટિથી એ જોવે છે. ચૈતન્ય મહાપ્રભુ જે ખૂબ ગુસ્સે થાય છે, ખૂબ ગુસ્સે થાય છે અને સમજાવે છે કે ભાઈ સંન્યાસ અથવા તો જેને ઈશ્વર પ્રાપ્તિની ઈચ્છા છે, જેને આધ્યાત્મિક પ્રાપ્તિની કરવાની ઈચ્છા છે ને, એને ભૌતિક સંપત્તિ, સ્ત્રી એની જોવાની પણ મનાય છે. કામુક દ્રષ્ટિએ, માતાની દ્રષ્ટિએ તમે જોઈ શકો છો, પણ કામુક દ્રષ્ટિએ અથવા કોઈકની સંપત્તિ મારી બનાવવાની ઈચ્છાએ ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે એ જોવાની પણ છોટે હરિદાસ ખૂબ ખીજાય છે. બરાબર. ખૂબ લાંબી ઘટના છે ચૈતન્ય ચરિતામૃતની અંદર. તો નીતિ નિયમોનું કડક રીતના પાલન કરવું જોઈએ, ખાસ કરીને મહિલાઓ સાથે પ્રતિબંધિત ઘનિષ્ઠ જોડાણ. હમણાં મેં કીધું એમ. બરાબર. મહાપ્રભુ ખૂબ ખૂબ કડક હતા એ બાબતે. સંન્યાસી હતા કારણ કે ભગવાન છે ભક્તનો અવતાર તરીકે આવે અને સંન્યાસીઓને કઈ રીતના સંન્યાસ આશ્રમમાં રહેવું જોઈએ એના માટે મહાપ્રભુ આવે છે. તો એ ખૂબ કડક રહે છે. કૃષ્ણજી તરીકે આવે છે 16,108 બરાબર રાણીઓ બનાવે છે, પણ ચૈતન્ય મહાપ્રભુ આવે છે કૃષ્ણ પોતે ત્યારે સંન્યાસ આશ્રમ, સંન્યાસ શીખડાવે છે આપણને. ત્રીજો ગુણ છે જ્ઞાનની કેળવણી, જ્ઞાન યોગ વ્યવસ્થિતિ. સંન્યાસ આશ્રમમાં વધારે પડતો લાગુ પડે. આપણને પણ લાગુ પડે. આપણે બધા મટીરિયલ નોલેજ તો લઈએ જ છીએ રોજે રોજ. સ્પિરિચ્યુઅલ નોલેજ પણ લેવું જોઈએ, ભગવાનનું દિવ્ય જ્ઞાન પણ લેવું જોઈએ. બરાબર. જ્ઞાનનો વિકાસ કેવી રીતના કરવાનો? તો કે આધારભૂત ગુરુ હોય, જે ગુરુ શિષ્ય પરંપરામાં આવતા હોય એમાંથી આ જ્ઞાન લેવું જોઈએ. કયા 4 સંપ્રદાય છે આધારભૂત સંપ્રદાય કહેવાય, જેનું ભગવાન પોતે પદ્મ પુરાણમાં ઉલ્લેખ આપે છે? બોલી જાઓ ચલો 4 સંપ્રદાયના નામ. ફટાફટ એન્ડ્રેસ કરો, ઓલરેડી લેટ થઈ ગયું છે. 4 સંપ્રદાયના નામ. શોભા માતાજી બોલો ચલો. બ્રહ્મ સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય, સનત કુમારોનો, લક્ષ્મી સંપ્રદાય. 4 કુમાર સંપ્રદાય. 4 ખૂબ સંપ્રદાય. સરસ. થેન્ક યુ ડોક્ટર દીપ્તિજી, શોભા માતાજી, તમે બંને એન્ડ્રેસ કર્યો છે. દયા માતાજી તમે પણ બોલવાની ટ્રાય કરતા હતા. ખૂબ સરસ. થેન્ક યુ. મૂળ 4 સંપ્રદાય છે. ભગવાન પોતે કહે છે કે મારું જ્ઞાન છે એ આ 4 સંપ્રદાયમાંથી મળી શકે. જ્ઞાનની કેળવણી વાળો જે ગુણ છે એ સંન્યાસીની ફરજ છે. તમે બધા મંદિરમાં જાઓ તો એ ગુણાતીત જ્ઞાન એ સતત કેળવવાની કોશિશ કરતા હોય છે. બરાબર. અને બીજાને કૃષ્ણ ભાવનામૃતનું જ્ઞાન છે એ આપવા માટે બીજા જે ગૃહસ્થો છે, જે માયાની અંદર ડૂબેલા છે, આપણે બધા આપણી પત્ની, આપણા બાળકો, આપણે બધા ડૂબી ગયા છીએ, તો સંન્યાસીનું કામ શું છે? જ્ઞાન. જ્ઞાન આપણા હૃદયમાં ભગવાન કૃષ્ણની શુદ્ધ ભક્તિને પ્રગટ કરવા માટે એ વિચરણ કરતા હોય છે. આગળનો ગુણ આવે છે દૈવી ગુણ છે દાન છે. તો પ્રભુપાદ લખે છે કે બધાને એક સરખું દાન નથી કરવાનું. દાન છે એ કોને લાગુ પડે? ગૃહસ્થને લાગુ પડે. શું કામ ગૃહસ્થને લાગુ પડે? તો બાકીના જે 3 આશ્રમ છે, બ્રહ્મચાર્ય આશ્રમ છે, વાનપ્રસ્થ છે કે સંન્યાસ છે, એ ડિપેન્ડેબલ છે. બરાબર. ગૃહસ્થ ઉપર ડિપેન્ડ. ગૃહસ્થ વાળા હોય એની પાસે રોકડા હોય, બરાબર ને, રોકડાનો ઢગલો કરેલો હોય, બેંકમાં બેલેન્સ હોય, ઘરે રોકડા હોય. ગૃહસ્થ આશ્રમમાં હોય. સંન્યાસી પાસે શું હોય? ના હોય. બરાબર. દાન છે લાગુ પડે ગૃહસ્થ આશ્રમમાં. બરાબર. તો ક્યાં દાન કરવું જોઈએ? યોગ્ય સમય. કયો યોગ્ય સમય? તો કે જન્માષ્ટમી હોય, ગોર પૂર્ણિમા હોય, એકાદશી હોય, અક્ષય તૃતીયા હોય, રામનવમી હોય, અને યોગ્ય સમય કહેવાય. બીજું શું છે? તો કે યોગ્ય સ્થળ. યોગ્ય સ્થળ એટલે રાધા કૃષ્ણનું મંદિર.
કૃષ્ણ ભાવનામૃતમાં. ભગવાનના જ્ઞાનની વહેંચણી કરતા હોય એ ભક્તોને તમે દાન કરી શકો. તમે ભગવદ ગીતાની બુક્સનું ડોનેટ કરી શકો. બરાબર. પછી યોગ્ય વ્યક્તિ શાસ્ત્રોમાં કહે છે બ્રાહ્મણને દાન કરવું જોઈએ. પણ બ્રાહ્મણ કયા? ભગવાન પોતે જે બ્રાહ્મણના ગુણોનું વર્ણન કરે છે એ ગુણો સાથે જન્મેલા અથવા એ ગુણોને જેને કેળવણી કરેલી હોય એવા બ્રાહ્મણ. બરાબર. તો એમને દાન કરવું જોઈએ. એમનો હક છે દાન મેળવવું. આપણી ફરજ છે ગૃહસ્થાશ્રમમાં દાન કરવું. તો બ્રાહ્મણને દાન કરવું જોઈએ. બીજું સંન્યાસીને દાન કરવું જોઈએ. કારણ કે બધા ગૃહસ્થાશ્રમમાં મેં તમને કીધું ને બધા સૂતેલા છે, બધાને ઝઘડવા માટેનું બીડું ઝડપેલું છે સંન્યાસી હોય એમને દાન કરવું જોઈએ. અને ત્રીજું ભક્તને દાન કરવું જોઈએ જે ખરેખર કૃષ્ણની ભક્તિમાં પોરવાયેલા છે. બરાબર. અને જે ભગવાનનું જ્ઞાન બરાબર બધાને ફેલાવે છે તો એમને પણ તમે દાન કરી શકો. 3 વ્યક્તિને આપણે દાન કરવું જોઈએ. બરાબર. પછી નમ્રતા, બીજાઓ માટે કૃષ્ણ ભાવનામૃતને જાગૃત કરવા માટે. ઓકે, અહીંયા છે કૃષ્ણ ભાવનામૃતના પ્રચાર માટે તેમની આવકનો 50% ખર્ચ કરે. પ્રભુપાદ ત્યાં સુધી લખે છે કે 50% તમારી આવકનો 50% ભાગ છે કૃષ્ણ ભાવનામૃતમાં તમારે દાન કરવું જોઈએ. અને પ્રભુપાદ લખે છે કે રાષ્ટ્રિક અને તામસિક ગુણમાં દાન કરેલું છે સમયનો વેસ્ટ છે. આપણે જોયું હતું ને 14મા અધ્યાયમાં દાનના પ્રકાર તમે બધા ભણી ગયા છો. આગળ પણ આવશે હજી યજ્ઞ, તપ, દાન 17મા અધ્યાયમાં આવશે. નેક્સ્ટ ટાઈમ ભણીશું. તમે ગુણ ભણી ગયા છો રજસ અને તમસ, અને એ ગુણમાં જો તમે દાન આપો તો એ સમયનો બગાડ છે. કળિયુગની અંદર છે ને એ દાન કરવું ખૂબ અઘરું છે. જનરલી થતું નથી. ખૂબ અઘરું છે, ખૂબ અઘરું. બરાબર. એટલે પ્રભુપાદ કહે છે કે ગૃહસ્થાશ્રમમાં દાન કરી શકાય. જો આપણે હિન્દુમાં કેવું હોય છે, ક્રિટિસાઇઝ નથી કરતું, પણ આપણે સોશિયલ કામ માટે ખૂબ દાન કરીશું. આપણું ક્યાંક જો કોઈ નામ લગાડી દેશે, આપણા સમાજમાં ક્યાંક બેનર મારી દે, કોઈ તકતી લગાડી દે, આપણે ત્યાં દાન કરીશું. અનાથ આશ્રમમાં કરીશું, વૃદ્ધાશ્રમમાં કરીશું, હોસ્પિટલમાં કરીશું. પણ જો મંદિર માટે કોઈ આવે ને તો આપણું મોઢું બગડી જાય છે. મંદિર, ટેમ્પલ માટે આપણે દાન કરવા માટે ખૂબ અચકાઈએ છીએ. તો આપણે તરત વિચાર કરીએ આપણે સેક્યુલર. અને બીજા ધર્મમાં તમે જો મુસ્લિમ વર્ગ હોય, ક્રિશ્ચન હોય, એ બધા એના ચર્ચ અને એમની જે દરગાહ છે, બજાર છે, એના માટે ખૂબ દાન કરે. હિસ્સો એનો જે આવકનો હિસ્સો છે બરાબર એ લોકો અલગ રાખે. દર વર્ષે દાન કરે ને કરે. આપણામાં હજી એ ટ્રેન્ડ છે નહીં. આપણા શાસ્ત્રોમાં ખૂબ સુંદર વર્ણન છે પણ આપણે એને ફોલો નથી કરી શકતા. તો દાન. એના પછીનો ગુણ આવે છે આત્મનિયંત્રણ, દમસ છે. આત્મનિયંત્રણ અથવા આત્મસંયમ તો તમામને લાગુ પડે. ક્યાં આત્મસંયમ રાખવાનો? તો ખાસ કરીને જાતીય જીવન ઉપર. બરાબર. એવું નહીં કે ભાઈ હું મનમોજી છું. મનમોજી છે ઘણા બધા કે ભાઈ આપણે તો મનમોજી છીએ, કોઈ ઇન્દ્રિય ઉપર સંયમ નહીં, ઈચ્છા પડે એ તો હું કરું. એ ખરાબ ગુણ છે ભાઈ. મનમોજી એ સારો ગુણ નથી. જો બધા ખરેખર આવું કરશે, તમે વિચાર કરો કે બધા મનુષ્યો વિચાર કરશે હું મનમોજી છું, મારે જે કરવું એ કરીશ, તો શું થશે? આ સમાજની વ્યવસ્થા ટોટલ ભાંગી જશે. અને અહીંયા કહેવાય ને જંગલ શાસન ચાલુ થશે. બરાબર. બધાને ભોગવવા છે એકાબીજાને. બરાબર. તો સમાજની વ્યવસ્થા અને કર્મોના સિદ્ધાંતના કારણે બધા શાંતિથી બેઠા છે. બાકી તમે વિચાર કરો ને તો બધાને એકાબીજાને ભોગવવા છે. તો બધા જો ખરેખર મનમોજી વર્તન કરશે ને સમાજની વ્યવસ્થા તૂટી જશે. બરાબર. તો ભગવાન એ કહે છે આત્મનિયંત્રણ, કે મન અને ઇન્દ્રિયોને સંયમિત કરવી પડે. બેઝિક ક્વોલિફિકેશન છે. બેઝિક. કોઈ પણ જ્ઞાન યોગમાં આગળ વધવું હોય, અષ્ટાંગ યોગમાં આગળ વધવું હોય, ભક્તિ યોગમાં આગળ વધવું હોય, ઇન્દ્રિયોને સંયમિત કરવી પડે. ધામમાં જવું છે ને થોડી ઇન્દ્રિયને સંયમિત કરો. બરાબર. અત્યારે તો એક્સ્ટ્રા મેરાઇટલ અફેર્સ ખૂબ હોય છે. બરાબર. ઇન્દ્રિયને સંયમિત કરવી જોઈએ. બરાબર. તો ભગવાન કૃષ્ણ પોતે 7મા અધ્યાયના 11મા શ્લોકમાં કહે છે જો સંતાન ઉત્પત્તિ કરવી એ કંઈ ખોટું નથી. જો તમે તમારા સંતાનને ઉત્પન્ન કરી અને તમે જો એને કૃષ્ણ ભાવનામૃતમાં લગાડો તો પ્રભુપાદ છે એમના લેક્ચરમાં કહે છે તમે 100 બાળકો ઉત્પન્ન કરો ને તોય કોઈ વાત એ કોઈ પાપ નથી. સંતાન ઉત્પત્તિ કરવી એ પાપ નથી. પણ એ બાળકો ઉત્પન્ન થાય ને એને તમારે કૃષ્ણ ભાવનામૃતમાં લગાડવા. બરાબર. અને ભગવાન પોતે એમ કહે છે કે સંતાન ઉત્પત્તિ કરવા માટેનું જે જાતીય જીવન છે ને એ મોજ મજા માટેનું જાતીય જીવન ભગવાન નથી. બરાબર. તો આગળ વધીએ. યજ્ઞ પરાયણતા, છઠ્ઠો જે ગુણ છે. હવે એમાં આપણે આગળ વધીએ. યજ્ઞ પરાયણતા. યજ્ઞ ગૃહસ્થોને લાગુ પડે. કારણ કે યજ્ઞ કરવા માટે ખૂબ સાધન સામગ્રીની જરૂર પડે, ખૂબ દાન કરવું પડે. તમે રામાયણ વાંચો તો ઉત્તરકાંડની અંદર તમને ખબર પડે જ્યારે રાજસૂયને બધા યજ્ઞ કરવાના હતા તો પ્રભુ શ્રીરામ ને ઋષિઓ બધા ચર્ચા કરતા હોય છે ત્યારે વાત કરે છે કે યજ્ઞ સમયે એ જે યજ્ઞ થતો હોય છે ને એની આજુબાજુમાં
હું એ સ્થળનું નામ ભૂલી ગયો છું, બરાબર. એની આજુબાજુમાં મોટા મોટા કહેવાય ને ડુંગર બની જાય છે. શેના? કિંમતી વસ્ત્રો, સોના મહોરો અને ચાંદીના મોટા મોટા ડુંગરો, વિશાળ ડુંગરો બની જાય છે. દાન કરવું પડે. આપણે બધા ભૂખડ છીએ, આપણે બધા યજ્ઞ તો કરવા માંગીએ છીએ, પણ આપણે દાન ના કરી શકીએ. તો દાન કર્યા વગરનો કોઈ યજ્ઞ છે ફળ આપી ના શકે. એટલે કળિયુગની અંદર યજ્ઞ છે એ નિષેધ છે. ખરેખર કોઈ યજ્ઞ છે કળિયુગમાં આપણને આપી ના શકે. કયો યજ્ઞ કળિયુગમાં ફળ આપી શકે? બોલો. સંકીર્તન યજ્ઞ એક જ કરી શકીએ, કારણ કે ભગવાને કીધું છે કે યજ્ઞ નામ જપ યજ્ઞો. બાકી સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ છે એમાં શું વસ્તુ જોઈએ અને શું કામ અત્યારે શુદ્ધ ના થાય? બોલી જાઓ. ચલો, કેટલી વખત મેં તમને સમજાવ્યું છે કે એમાં શું શું જોઈએ? બોલો બોલો. જોઈએ પ્રભુજી. શુદ્ધ જોઈએ. શું શુદ્ધ જોઈએ? શુદ્ધ ઘી ની મળે, શુદ્ધ ઘી બ્રાહ્મણ ની જોઈએ, મળે, બ્રાહ્મણ જોઈએ, શુદ્ધ બ્રાહ્મણ, સંસ્કૃતમાં શુદ્ધ ઉચ્ચારો કરવા વાળા બ્રાહ્મણ. ખૂબ સરસ. શુદ્ધ એની અંદર નિર્વ્યસની. શુદ્ધ એમાં જે સમિધ નાખીએ, આહુતિ નાખીએ, શુદ્ધ જોઈએ, શુદ્ધ ઘી જોઈએ, શુદ્ધ બ્રાહ્મણ જોઈએ, એનું ઉચ્ચારણ પણ શુદ્ધ હોવું જોઈએ, એનું ચરિત્ર પણ શુદ્ધ હોવું જોઈએ, એની સાધના પણ ખૂબ સ્ટ્રોંગ હોવી જોઈએ બ્રાહ્મ મુહૂર્તની, બરાબર છે. અને એ જગ્યા પણ પવિત્ર હોવી જોઈએ, તો આપણને યજ્ઞ છે એ ફળ આપી શકે. હવે કળિયુગની અંદર શક્ય નથી આ બધું, તો શું કરવું ભાઈ? સંકીર્તન યજ્ઞ કરીએ. કારણ કે કૃષ્ણ પોતે કળિયુગમાં ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવે અને આપણને સમજાવે છે કે કળિયુગની અંદર હરિનામ સિવાય કોઈ બીજો ઉપાય છે નહીં. આગળનો ગુણ આવે છે વૈદિક અભ્યાસ. બ્રહ્મચારીને વધારે પડતો લાગુ પડે વૈદિક અભ્યાસ, આપણને પણ લાગુ પડે છે, પણ બ્રહ્મચારી તમે જુઓ, બધા મંદિરમાં જાઓ, બ્રહ્મચારી છે સતત અભ્યાસ કરતા હોય. આપણા બધા મંદિર છે એ યુનિવર્સિટી છે, ખાલી મંદિર નથી. તમે ત્યાં જાઓ દર્શન કરો, સતત ત્યાં રોજ સવારમાં શ્રીમદ ભાગવતમ, રોજ સાંજે ભગવદ્ ગીતાના ક્લાસ ચાલતા હોય. નાનું એવું મંદિર હોય તો પણ પ્રભુપાદજીનો આદેશ છે કે રોજ ભાગવતમનું પઠન થવું જોઈએ, દરરોજ થવું જોઈએ, બરાબર. તો ભગવદ્ ગીતાના ક્લાસ, શ્રીમદ ભાગવતમ સાંભળવું, ભગવદ્ ગીતાનું ડિસ્ટ્રીબ્યુશન કરવું, સતત આ બધી પ્રક્રિયાઓ ચાલુ છે. આપણે ખબર પડે કે ના પડે, છતાં પણ અભ્યાસ કરવો જોઈએ. આપણે કોલેજમાં ગયા હતા ને, તો આપણે ક્યાં ખબર પડતી? પહેલા વર્ષમાં આપણે એન્ટર થયા, બધી બુક્સ આપણે જોઈ, આપને થોડી ખબર પડતી હતી. ઘણી વખતે બુક્સ વાંચી, અલ્ટિમેટલી કોલેજ પાસ કરી લીધી તોય અમુક તો નથી હજી સમજાણ, ઘણી બધી બુક્સ તો બરાબર. તો ઘણી વખત ના સમજાય, પણ આ તો ભગવાનનું દિવ્ય જ્ઞાન છે, બરાબર. લેવલ 1 માં આપણે ઉદાહરણ આપીએ, ઓલું અંધારામાં વાયર પકડી લઈએ ને તો એમાં શોખ તો લાગે જ. આંખો બંધ કરીને વરસાદમાં નીકળો તો પણ તમે ભીંધા, બરાબર, તમે પલળવાના જ છો. દિવ્ય જ્ઞાન છે, ખબર પડે કે ના પડે, શબ્દોને દોહરાવો, ચેતનાની શુદ્ધિ થશે, થશે, થશે ને થશે. અને ધીમે ધીમે મનુષ્ય જીવનનો જે ખરેખર ઉદ્દેશ્ય છે એ આપણને ખબર પડશે. પછી આવે છે કઠોરતા. કઠોરતા એટલે કે તપ, બરાબર. તમામને કરવું જોઈએ, ખાસ તો વાનપ્રસ્થની અંદર વધારે પડતું આ પોસિબલ થાય છે, બરાબર. તપશ્ચર્યા, આપણે બધા એકાદશી કરી, હમણાં નિર્જલા ભીમ એકાદશી ગઈ, બધા ઘણા બધા નિર્જલા એકાદશી કરી હતી. તો એ દિવસે 64 જપ કરે, ઘણા 96 કરે, ઘણા 128 કરે, ઘણા બધા કરે, બરાબર. તો એ શરીરનું તપ છે. પછી એ દિવસે આપણે ભગવાનમાં મન લગાડીએ, જપ કરીએ છીએ, તો મનનું તપ છે, મનને આપણે સંયમ રાખીએ છીએ. અને વાણી, જપ કરીએ છીએ, ભગવાનનું કીર્તન કરીએ છીએ, ભગવાનની લીલાઓ આપણે બીજાને કહીએ છીએ, એ વાણીનું કીર્તન છે, બરાબર. શું થાય આ બધું કરવાથી? શું થાય? ધીમે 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 આપણી હૃદયની અંદર રહેલા જે કલ્મશો છે એ બધા દૂર થાય. અને ગૃહસ્થાશ્રમની અંદર રહેતા રહેતા આપણે ધીમે ધીમે વાનપ્રસ્થની તૈયારી કરવાની છે. વાનપ્રસ્થમાં આપણે ધીમે ધીમે જવાનું છે, બરાબર. તો આ બધું કરવાથી શું થાય? ભોગ લગાડવાથી, જપ કરવાથી, એકાદશીના વ્રત કરવાથી શું થાય? ધીમે ધીમે વાનપ્રસ્થમાં જવા માટે આપણે પ્રિપેર થઈએ છીએ, બરાબર. તો આપણે બધાએ તપ કરવું જોઈએ. તપસ્યા થોડુંક તો તપ કરવું ને જ જોઈએ, બરાબર. ઓકે, આગળ વધીએ. પછી આવે છે સરળતા, સાદાઈ, આર્જવમ. સરળતા હોવી જોઈએ, ડુપ્લિસિટી ના હોવી જોઈએ. જો ભક્તિ માટે જે લોકો ખૂબ સરળ છે ને, બરાબર, એ લોકો જલ્દીથી ભક્તિમાં આવી જાય. ખાસ તો જે માતાજીઓ હોય ને, માતાજી જલ્દીથી ભક્તિમાં આવી જાય. પ્રભુજીને થોડી વાર લાગે, તર્ક વિતર્ક જાજા હોય ને, જલ્દીથી ઠાકોરજીને એક્સેપ્ટ ના કરે. પણ માતાજી છે ને, જલ્દીથી કૃષ્ણને પોતાના સ્વામી માની લે, ખૂબ પ્રેમ કરવા માંડે, બરાબર. તો સરળતા ખૂબ જરૂરી છે. ડુપ્લિસિટી ના હોવી જોઈએ. હું બહારથી પણ કંઈક અલગ દેખાવ છું અને અંદરથી મારું ચરિત્ર બીજું કંઈક છે, એવું નહીં.
મન વાણી અને વર્તનમાં ફરક ના હોવો જોઈએ. મનમાં જે હોય એ જ મારી વાણીમાં હોય અને એ જ મારા વર્તનમાં હોય. બરાબર. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કહે છે કે જે સિમ્પ્લિસિટી છે ને એ જ વૈષ્ણવિઝમ. સરળતા છે એ જ વૈષ્ણવતા છે. વૈષ્ણવતા એટલે શું છે? સરળતા હોવી જોઈએ, વિનમ્રતા હોવી જોઈએ આપણામાં. બરાબર. સરળ હઈશું ને તો જલ્દીથી ભક્તિમાં આવી જઈશું. બાકી જે લોકો ખરેખર કોમ્પ્લિકેટેડ છે ને ખૂબ વિચારશે કે ભાઈ આ ઇસ્કોન તો અમેરિકાની સંસ્થા છે ને આમાં દાન છે એ તો અમેરિકા જતું હશે, ફોરેનમાં જતું હશે. બરાબર. આ તો અહીંયા કઈ આપણું કઈ છે જ નહીં. કેટલા બધા વિચારો કરશે. અરે પણ એક વખત તમે ઇસ્કોનમાં આવો, થોડા દિવસ તમે ભગવદ ગીતા વાંચો, તમે ખરેખર ઇસ્કોનની ફિલોસોફીને તમે સમજો. પણ એ સમજવા તૈયાર જ નથી. એ કહેવાય બારોબાર થી ઓલી મધની ડબ્બી હોય ને એમાં ઓલું મધમાખી બહારથી ચાટતી હોય ને એમ ચાટશે, પણ એને મધનો ટેસ્ટ મળશે નહીં. ત્યારે તમે એક વખત આવો, ખરેખર ઇસ્કોન શું કરી રહ્યું છે આખા વિશ્વની અંદર. બરાબર. પછીનો ગુણ છે અહિંસા. બોલો અહિંસા વિશે કોણ સમજાવશે? આ તો લેવલ મનમાં હું લેતો. અહિંસાના બે અર્થ છે, કોણ કહેશે? અહિંસાના બે અર્થ કોણ કહેશે? હરે કૃષ્ણ. બહુ ઈઝી છે, ચલો ફટાફટ. અલ્પા માતાજી બોલો. અલ્પા વિક્રમ ગોર માતાજી. અહિંસાનો અર્થ બોલો. જી, એક અહિંસા એટલે કે કોઈ જીવની હત્યા ન કરવી. ઓકે. અને બીજું અહિંસા એટલે કે કોઈ જીવની આધ્યાત્મિક પ્રગતિમાં અવરોધ ઉત્પન્ન ન કરવો. ઘણા બધાને આવડે છે, હેન્ડરેસ કેમ નથી કરતા? મને એમ થાય કોઈને આવડતું નહીં હોય. લેવલ 1 લેવલ 2 ફિનિશ થવામાં છે. હમણાં આપણું બધાનું લેવલ 2 પૂરું થઈ જશે. હેન્ડરેસ કરો તમે, થોડું કષ્ટ લ્યો ને મારા માટે. મને ખ્યાલ આવે કે નહીં આ બધાના કન્સેપ્ટ ક્લિયર છે. ઓલું મને એમ થાય કન્સેપ્ટ ક્લિયર નથી તો હું વધારે ને વધારે ડીપમાં જતો રહું. પછી ઓલું મને ખબર છે કે ચલો અહિંસા વિશે ખબર છે તો હું કહેવાય ફટાફટ આગળ વધું. બરાબર. અહિંસાના બે અર્થ છે. હમણાં માતાજીએ કીધું એમ કે એક તો કોઈ પણ જીવની પ્રગતિશીલ જીવનને અટકાવવું ના જોઈએ. સામાન્ય કીડીનું બરાબર એને પણ આપણે મારવી ન જોઈએ. અને બીજું કે તમને કૃષ્ણ ભાવનામૃતનું જ્ઞાન છે, જો તમે એ જ્ઞાન બીજાને ના આપો ને તો એ પણ હિંસા છે. બરાબર. આપવું જોઈએ. કારણ કે તમે એ જીવને કૃષ્ણના શરણે જતા કહેવાય ને રોકો છો. મતલબ તમે એને જ્ઞાન આપતા નથી, તમે એના માટે રસ્તો સુગમ કરતા નથી. બરાબર. તો એ પણ જો જ્ઞાન આપો તો એ પણ એક અહિંસા છે. ધર્મની રક્ષા માટે હિંસા કરવી જરૂરી છે. અહીંયા અહિંસાનો મતલબ એ નથી થતો કે બધી જગ્યાએ અહિંસા એ પોસિબલ નથી. આગળ વધીએ. 11મો ગુણ છે સત્યતા. ઘણા બધા માણસો હોય ને પોતાના સ્વાર્થ માટે સત્યને વિકૃત કરે. સૌથી મોટું એક્ઝામ્પલ છે આપણી ભગવદ ગીતા પોતે. ઘણા બધા કહેવાય ને કહેવાતા વિદ્વાનો, જે ખરેખર વિદ્વાનો નથી પણ કહેવાતા વિદ્વાનોએ ભગવદ ગીતા ઉપર ટીકા ટિપ્પણીઓ ભાષ્ય લખેલા છે. અને ભગવદ ગીતાના અનુવાદ છે, ભગવદ ગીતાનું ભાષ્યને ખરેખર વિકૃત કરેલું છે. પોતાના મનના જે તર્ક વિતર્કો છે એ ભગવદ ગીતામાં એડ કરેલા છે. ઘણા બધા એવા પાખંડીઓ છે કે જે ભગવાન કૃષ્ણને પોતે પૂર્ણ પુરુષોત્તમ નથી માનતા અને આખી ભગવદ ગીતા ઉપર ભાષ્ય લખતા હોય છે. મૂર્ખો છે એ બધા, સત્યને વિકૃત કરે છે. એ અસુરો છે. ભગવાન અહીંયા જે કયા ગુણો આપેલા છે આનાથી વિરુદ્ધ જે ગુણો છે ને એ બધા અસુરો છે, સમજી લેવાનું. અહીંયા સત્યતા આપેલી છે. જો આપણામાં સત્યતા હોય તો એ દેવી ગુણ છે, પણ જો આપણે એ ના ફોલો કરતા હોય તો આપણામાં એ ગુણ છે આસુરી ગુણ છે. તો જે લોકો સત્યને પોતાના સ્વાર્થ માટે વિકૃત કરવાની કોશિશ કરે છે, ગુરુ શિષ્ય પરંપરાને ફોલો કર્યા વગર જે લોકો ભગવદ ગીતાનું જ્ઞાન આપવાની કોશિશ કરી રહ્યા છે, બધા આસુરી છે. બધા આસુર રાક્ષસો છે, બધા પાખંડીઓ છે. બરાબર છે. ઘણા બધા છે એ પોતાના સંપ્રદાયમાં પોતાના પૂર્ણ પુરુષોત્તમ બનાવીને બેઠા છે. અને ઇવન ત્યાં સુધી છે કે એ લોકો દર્શન શાસ્ત્રમાં છેડછાડ પણ કરે છે. દર્શન શાસ્ત્રના જે અમુક શ્લોકો છે એમાં પોતાના પૂર્ણ પુરુષોત્તમને કઈ રીતના ઇન્વોલ્વ કરવા તમને ખબર નથી. બહુ મોટું ચાલી રહ્યું છે આની પાછળ. મેં તો બહુ નજીકથી આ બધું જોયેલું છે કે શાસ્ત્રોના સંસ્કૃતના અર્થ, જો એક શબ્દના અર્થ ઘણા બધા થાય. લાઈક બ્રહ્મ છે તો બ્રહ્મના અર્થ ઘણા બધા. બ્રહ્મ એટલે નિરાકાર જ નહીં. બ્રહ્મ એટલે પરમ બ્રહ્મ એટલે ભગવાન પણ થાય. ભગવાન સાથે જે કંઈ જોડાયેલું છે બ્રહ્મ થાય. પ્રકૃતિ એને બ્રહ્મ કહી શકાય. આધ્યાત્મિક જગત છે પોતે બ્રહ્મ છે. ભગવાનની જ્યોતિ છે એ પણ બ્રહ્મ છે. બરાબર. એવી જ રીતના ઘણા બધા અત્યારે એવું કરી રહ્યા છે કે આપણા શાસ્ત્રોની અંદર એવા શબ્દોને શોધે છે કે જ્યાં પોતે જે બનાવી બેઠેલા જે પૂર્ણ પુરુષોત્તમ છે એને એમાં જગ્યા આપવાની કોશિશ કરે છે કે ભવિષ્યમાં એ કહી શકે કે નહીં, અમે કહીએ છીએ જ ભગવાન છે ને એનો રેફરન્સ અહીંયા છે. શ્રીમદ ભાગવતમની અંદર 24 અવતારોના નામ બહુ ક્લિયરલી આપેલા છે. બિલકુલ આવી રીતના ભોળવાવું નહીં અને આમાં ઘૂસવાનું જ નહીં. એ લોકો પોતાનું તો પતન થશે અને આપણું પણ પતન અલ્ટિમેટલી કરશે.
12મું ગુણ ભગવાન કે છે ક્રોધથી મુક્તિ. ઉશ્કેરણી ગમે એવી હોય તો પણ સહિષ્ણુ બનવું જોઈએ. ક્રોધ છે આખા શરીરને પ્રદૂષિત કરે છે અને ક્રોધ એ જુસ્સા અને વાસનાની પેદાશ છે. જો ક્રોધથી આપણી તપસ્યા છે નષ્ટ થાય. એકાદશીનું આપણે તપ કરીએ, 16 માળા કરીએ, ધીમે ધીમે આને જો આપણે એ દિવસે ક્રોધ કરીએ ને આપણું તપ છે ઓછું થાય. તમને બધાને ખબર છે આપણે ક્રોધ કોઈ ઉપર કરીએ તો એ વ્યક્તિ ત્યાંથી જતો રહે ને પછી ક્રોધની અસર તમારા મન ઉપર ઘણા બધા સમય સુધી. મારો પોતાનો પણ અનુભવ છે. મારો પોતાનો નેચર છે શોર્ટ ટેમ્પર્ડ હતો. નાની નાની વાતમાં મને બહુ ગુસ્સો આવી જાય. બરાબર. તો ધીમે ધીમે કૃષ્ણ ભાવનામૃતમાં આવીએ પછી આપણને ખબર પડે કે આપણે ક્રોધ તો એ વ્યક્તિ ઉપર કરી જ દો, વ્યક્તિ પણ જતો રહ્યો. પછી તમે મંદિરે જાઓ ને તો મનમાં તો તમને એના જ વિચારો ચાલતા, સતત તમારું મન ઠાકોરજીમાં લાગે જ નહીં. એટલે આપણું તપ છે એ નષ્ટ થાય. ગમે તેટલું ઉશ્કેરે છતાં પણ સંયમને જાળવી રાખે ને ક્રોધ ના કરે. આવા ઉદાહરણ તમે આપી શકો? હરે કૃષ્ણ. કોણ એવા વ્યક્તિ હતા, સંત મહાત્મા હતા કે ગમે એટલા ઉશ્કેરે તો પણ ઉશ્કેરાતા નથી? બોલી જાવ નામ. અમરીશ મહારાજ અમરીશ મહારાજ અને હરિદાસ ઠાકુર, હરિદાસ ઠાકુર, હરિબોલ. ખૂબ સરસ. પ્રહલાદ મહારાજ ખરા ને? ઓબ્વિયસલી પ્રહલાદ મહારાજ પણ ખરા. ખૂબ ઉશ્કેરે છે એના પિતાજી. બરાબર. છતાં એકદમ નાનું એવું બાળક છે છતાં કેટલું સંયમ જાળવી રાખે છે. કેટલો વિશ્વાસ છે ને કૃષ્ણમાં, વિષ્ણુમાં. એના પિતાને નવધા ભક્તિનું જ્ઞાન આપવાની કોશિશ કરે છે. બરાબર. નાનું એવું બાળક છે પ્રહલાદ મહારાજ. કેટલો વિશ્વાસ છે કે મને બધે વિષ્ણુ દેખાય છે, મને બધે કૃષ્ણ દેખાય છે. તો એના પિતાજી એમ કે છે તારો વિષ્ણુ આ સ્તંભમાં છે. પ્રહલાદ મહારાજ વિચારે છે કે અમારા બાપાનું મગજ છટકી ગયું લાગે છે. મને બધે વિષ્ણુ દેખાય છે, આને કેમ નથી દેખાતા? બરાબર. એમ કે છે કે હા મને અહીંયા દેખાય છે. મને ત્યાં કહેવાય તલવારનો પ્રહાર કરે અને નરસિંહદેવ છે તરત પ્રગટ થાય છે. તો ભગવાન ક્યારે આપણા માટે આવે? આ બધા ગુણો આપણામાં જો આપણે ડેવલપ કરીએ એટલે આ બધા એક એક ગુણને ડેવલપ કરવાના છે. લિસ્ટ બનાવવાનું છે કે મારે સત્યતા ડેવલપ કરવી છે? નહીં. ખાલી ભગવાનની ભક્તિ કરી આ બધા ગુણો છે એ ધીમે ધીમે આપમેળે આપણામાં ડેવલપ થતા હોય છે. બીજું, ક્રોધ છે ને એ બધી બીમારીનું મૂળ છે. તમને બધાને ખબર છે. સાયકોલોજીકલ પ્રોબ્લેમ, ધીમે ધીમે ડિપ્રેશન, સ્ટ્રેસ, બરાબર, અને ઘણી બધી બીમારીઓ. સૌથી વધારે એનાથી બીમારી છે હાઇપરટેન્શન, બીપીની તકલીફ થઈ જાય. તમને ખૂબ તમારો સ્વભાવ ક્રોધી હોય ને એક સમયે તમને બીપીની પ્રોબ્લેમ થઈ જાય, હાર્ટમાં ઇસ્યુ થવા લાગે. બરાબર છે. તો આગળનો ગુણ છે ત્યાગ. ત્યાગ એટલે શું ભાઈ? બધું છોડી દેવું, સંન્યાસ લઈ લેવો, બાવા થઈ જવાનું? પ્રભુપાદ સમજાવે છે નહીં નહીં, એવું નથી. સાચો ત્યાગ એટલે શું છે કે તમારી પાસે જે કઈ વસ્તુ છે એ તમે કૃષ્ણની સેવામાં લગાડો. ત્યાગ એટલે શું? જે કઈ વસ્તુ છે, કારણ કે અલ્ટિમેટલી માલિક તો કૃષ્ણ છે ને બધાના. ભગવાને પોતે 10મા અધ્યાયના 8મા શ્લોકમાં કહી દીધું ને આપણને, અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે. 7મા અધ્યાયમાં ભગવાને આપણને કીધું કે મારી પરા અને અપરા શક્તિ છે. મતલબ બધી જ વસ્તુના માલિક ભગવાન છે. તો આપણી પાસે જે કંઈ પણ છે એ આપણે કૃષ્ણની સેવામાં લગાડીએ એ સાચો ત્યાગ છે. બધું છોડીને જવું એ સાચો ત્યાગ નથી. તમે રામાયણ જોવો તો બધા ત્યાગ કરે છે. શ્રીરામ પોતે ગાદીનો તરત ત્યાગ કરી દે છે. એક વખત એના પિતાજી કહે છે બરાબર, તરત વનવાસ કરી દે છે. લક્ષ્મણજી છે પોતે રામ સાથે જતા રહે છે. લક્ષ્મણજી ધારે તો એ ત્યાં રહીને કહેવાય કે વૈભવી જીવન ગુજારી શકતા હતા ને, પણ નહીં. લક્ષ્મણજી પ્રભુ શ્રીરામ સાથે જાય. સીતાજી પોતે બરાબર એમના પતિ પ્રભુ શ્રીરામ સાથે ત્યાગ કરે છે. જો ભરતજી પોતે ત્યાં અયોધ્યામાં રહે છે પણ બધું ત્યાગ કરી દે છે. જેવી રીતના પ્રભુ શ્રીરામ રહે છે ભરતજી એવી જ રીતના રહે છે, એવી જ ઝૂંપડી અને એવી રીતના કુસા ઘાસ ઉપર એ સુવે છે. ભરતજી ધારે તો એ સમ્રાટ હતા, બરાબર ને, કાર્યકારી રાજા બનાવી દીધા હતા એને, બરાબર ને. ભરત પોતે ના પાડે છે નહીં, ગાદી ઉપર હક તો મારા પ્રભુ શ્રીરામનો જ છે, બીજું કોઈ. તો આ ત્યાગ છે. ઉર્મિલા માતાજી છે લક્ષ્મણજીના પત્ની, લક્ષ્મણજી માટે ત્યાગ કરે, બરાબર કે નહીં? વાંધો નહીં, તમે જાઓ, હું આવીશ તો તમારી સેવામાં વિઘ્ન પડશે, તમે પ્રભુ શ્રીરામ અને માતાની સેવા કરો. ઉર્મિલા માતાજી પણ ત્યાગ કરે છે. તો ત્યાગ કરવો જોઈએ. આપણે બધા અત્યારે સમયનો ત્યાગ આપીએ છીએ, બરાબર. દાન અને ધન અને પૈસાનો જો ત્યાગ કરી શકીએ તો એ પણ બેટર છે. હમણાં મેં કીધું 50% સંપત્તિ દાનમાં કરવી જોઈએ. પછી આગળ ગુણ છે શાંતિ. શાંતિ છે મનનો સ્વભાવ છે, બરાબર. શાંતિ ભગવાને 5.29 કીધું. શાંતિ આપણને ક્યારે મળે? કે જયારે આપણે સમજી જાય કે પોક્તારેમ યજ્ઞ તપસા, બરાબર, સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ
જ્ઞાત્વા મામ શાંતિમુચ્યતે. જાણી લઈએ કે અલ્ટિમેટલી એન્જોયર છે કૃષ્ણ છે, સુપ્રીમ કંટ્રોલર કૃષ્ણ છે, અને કૃષ્ણ છે એ આપણા પરમ મિત્ર છે. તો આપણને શાંતિ થાય. ક્યાંથી શાંતિ મળે? આગળ ખામી શોધવા માટે છિંદ્રાવેષણમાં અરુચિ આપણે જે જોયું હતું, બરાબર, એ ગુણ છે. કે આપણે કોકની ખોટી પંચાત કરીએ, બરાબર, બીજાના અવગુણો શોધવાથી આપણે દૂર રહેવું જોઈએ. પણ અત્યારે તો ટ્રેન્ડ છે, કોકના થોડાક કહેવાય અવગુણો મળે તો આપણે તો બાયનોક્યુલર લઈને એને મોટા કરીએ. એમાં જો કોકની ભૂલ પકડાઈ જાય તો આપણે તો વોટ્સએપમાં અને યુટ્યુબમાં શેર કરી દઈએ બધાને. કરવું ના જોઈએ. ભગવાન એમ કહે છે કે એમાં પડવાનું નહીં, ફોલ્ટ શોધવામાં. 99% સારી ક્વોલિટી હોય અને 1% પણ ભૂલ થાય તો ધ્યાન ત્યાં જ જાય, કારણ કે મનનો સ્વભાવ જે છે ભૂલ શોધવો. એટલે ભગવાન કહે છે કે એમાં રુચિ લેવી. જો ચોરને ચોર કેવું એ ઠીક છે, પણ સતત કોઈની ખામી શોધવી, બરાબર, તો ભગવાન કહે છે કે એવું કરવું નહીં. એનાથી મન સતત એમાં જ રહે, ઠાકોરજીમાં આપણું મન રાખે, બરાબર. આગળ વધીએ તો એના પછીનો ગુણ છે તમામ જીવાત્માઓ પ્રત્યે દયા. જો દયા, કરુણા છે એ ખૂબ સારો ગુણ છે. બોડી લેવલથી આપણે વિચારીએ કે ગરીબોને ખવડાવવું, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કરવું, એ બધું સારી વાત છે. પણ એ તો બોડી લેવલથી વાત થઈ ગઈ, ખાલી શરીરના લેવલથી વાત છે. પણ આત્માના લેવલથી પણ દયાનો વિચાર કરવો પડે. કઈ રીતના આત્માના લેવલથી આપણે દયા કરી શકીએ? હરે કૃષ્ણ બોલો જોઈએ. શું સમજી શકો? આત્માના લેવલથી આપણે કોઈ ઉપર દયા કરવી કેમ કરી શકીએ? ગરીબોને જમાડી, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ, હોસ્પિટલો બનાવી, એ બધું શરીરના લેવલથી છે. પણ આત્માના લેવલથી દયા કઈ રીતના કરી શકાય? જ્ઞાન આપનો પ્રચાર કરવાનો. જીવોમાં આત્મા પરમેશ્વર શ્રી કૃષ્ણ છે એવી ભાવના રાખવાની. એવી કૃષ્ણ ભાવના બધા રાખવી. જીવોમાં કૃષ્ણ બિરાજમાન છે. બધામાં કૃષ્ણ બિરાજમાન છે, બરાબર. ગીતાજીના જ્ઞાનનો પ્રચાર કરવાનો. હરિબોલ. બસ આ જવાબ મારે પૂરું જોઈતો. જીવન જીવવું. વર્ણનમાં લખેલું જ છે. જોઈને બોલો છો. ખૂબ સરસ, ખૂબ સરસ. જો એ લખેલું છે, આધ્યાત્મિક જ્ઞાન આપે છે. ખૂબ સરસ. સૌથી જે નજીકનો જવાબ છે એ છે કે આત્મિક દાન તમે કઈ રીતના કરી શકો? શારીરિક દાન તો આપણે બધા બહુ કરીએ છીએ, પૈસા, ધાબળા આપીએ, કોકને ખવડાવીએ, એ બધું શરીર લેવલ મુજબ બરાબર છે. પણ ખરેખર જે ભગવદ્ ગીતાનું જ્ઞાનની વહેંચણી કરે છે ને, એ આત્મિક જ્ઞાન છે. એ દાન એવું છે કે જન્મો જન્મ સુધી એ દાન એમની પાસે રહે, અનંત જન્મો સુધી. જો કદાચ ભક્તિ પૂરી ના થાય તો બીજો જન્મ સદાચારી ફેમિલીમાં મળે, ત્રીજો જન્મ આચાર્ય ફેમિલીમાં મળે. એ દાન છે, બરાબર. તો પછી લોભની સ્વતંત્રતા, બરાબર. લોભ ના કરવો જોઈએ, લોભ વિહીનતા હોવું જોઈએ. લોભ હોવો જોઈએ, પણ હરિકથામાં લોભ હોવો જોઈએ કે પ્રભુજી હજી અમને આમાં કહેવાય કે હજી અમને આપો, ભલે 2 કલાક થઈ ગઈ, હજી અમને લોભ લાગે છે, હજી અમને આપો. મને જરાય સંતોષ નથી થતો. પણ સાંસારિક લોભથી દૂર રહેવું જોઈએ. ધન ભેગું કરવું, સંપત્તિ ભેગી કરવી, બરાબર, એ લોભથી દૂર રહેવું જોઈએ. આગળ આવે સૌમ્યતા, બરાબર છે. પોલાઇટનેસ, સૌમ્યતા એટલે વિનમ્રતા, નમ્રતા, સૌમ્યતા, બરાબર. એકદમ કલ્ચર્ડ આપણે જીવન જીવવું જોઈએ. તમામ જીવ માટે આપણે મિત્રતાનો ભાવ હોવો જોઈએ, સૌમ્ય સ્વભાવ હોવો જોઈએ. પછી આવે છે લજ્જા. લજ્જા એટલે શરમ. શરમ આવી જોઈએ. ખરાબ કામ કરવામાં આપણને શરમ આવી જોઈએ, બરાબર. પણ અત્યારે તો શું છે કે ભાઈ અમે તો બધા આઝાદ છીએ, અમને ગમે ને એમ અમે કરીએ ભાઈ. હા, અમને કોઈ શરમ નથી. અત્યારનું કલ્ચર આવું છે. શરમ નથી તો એ સારો ગુણ નથી, બરાબર. પશુને શરમ ના હોય, કૂતરો હોય, બરાબર, ડોગ હોય, તો એને કઈ કપડા પહેરવાની જરૂર નથી. એ તો શેરીમાં રખડે અને બધાની સામે જાતીય જીવન પણ જીવી શકે. એને કોઈ શરમ નથી, બધાની સામે જાતીય જીવન જીવે. પણ આપણે શરમ હોવી જોઈએ. અત્યારની જે કઈ જનરેશન છે, સો કોલ્ડ જનરેશન, યોયો જનરેશન, બરાબર, એ જનરેશન કેવી છે કે આઝાદી દિલ કી, જીઓ ખુલ કે. સર લજાનું શું? લજાનું પાલન નહીં કરવું પડે? અરે ભાઈ, શરમ બરમ કાંઈ ના હોય. અત્યારે કોકને આપણે એમ કહીએ શરમ બરમ ની કાંઈ જરૂર નથી. એનું બિહેવિયર જોવું, એના કપડા જોવું, બધાની વચ્ચે એનું વર્તન જોવું. કોઈ શરમ નથી અત્યારે, હોવી જોઈએ. લજ્જા છે ને, લજ્જા એ સ્ત્રીનું ઘરેણું છે. શાસ્ત્ર એમ કે છે કે માતાજીઓનું ઘરેણું છે. શરમ છે એમનું ઘરેણું છે, હોવી જોઈએ લજ્જા. પછી સ્થિર નિશ્ચય, દ્રઢ નિશ્ચય હોવો જોઈએ કે મારે લેવલ 1 પૂર્ણ કરીને લેવલ 2 માં જવું છે, મારે આગળ લેવલ 4 માં જવું છે, અને મારે એક વખત ગુરુનું શરણ લેવું છે, અને મારે યેન કેન પ્રકારે આ મનુષ્ય જીવન મને મળ્યું છે તો મારે ગુરુ ધારણ કરવા છે. નિશ્ચય હોવો જોઈએ, બરાબર. આગળની જે નિષ્ફળતાઓ છે એને ધ્યાનમાં લીધા વગર વારંવાર પ્રયત્ન કરવા જોઈએ. નિરાશ થવું જોઈએ નહીં.
આગળનો ગુણ છે તેજ. તેજ છે ક્ષત્રિયો માટે તેજ છે. જયારે જરૂર પડે કોઈકને રક્ષણ કરવાની તો એક સક્ષમ હોવા જોઈએ. બરાબર, એવું નહીં કે ભાઈ અહિંસા પરમો ધર્મ. શક્ય નથી. તમે બધી જગ્યાએ અહિંસા પરમો ધર્મ કરો તો ના ચાલે. આપણી આર્મી છે, આપણી પોલીસ ફોર્સ છે, મિલિટરી છે, બરાબર છે. તો ત્યાં જ્યાં હિંસાની જરૂર છે ત્યાં કરવું પડે, જ્યાં તેજ બતાવવાનું છે ત્યાં બતાવવું પડે, બરાબર છે. ક્ષત્રિયો માટે છે. પછી ક્ષમા. હવે જ્યાં જરૂર પડે ત્યાં ક્ષમા પણ આપવી જોઈએ, બરાબર. ક્ષમાથી શું થાય? કોકને આપણે કદાચ ક્ષમા કરી દઈએ, માફ કરી દઈએ તો શું થાય? ક્ષમાથી આપણે આપણી પોતાની જાતને ગિફ્ટ આપીએ છીએ. જો સામેવાળાનું તો જે થવું હોય તે થાય, પણ આપણે પોતાને ખૂબ શાંતિ મળે. તમે અનુભવ કરજો. હા, આપણે આપણી ઉપર કોઈ ખોટા મોટા આરોપો લગાડી દે, આપણે એમ કે મારા ઉપર ખૂબ મોટા ખોટા આરોપો તો લગાડ્યા, કઈ વાંધો નહીં, જવા દે, ચાલો હું તને માફ કરી દઉં છું. ફાયદો કોનો થાય? આપણો ફાયદો થાય. ધીમે ધીમે આપણે સાત્વિક ગુણની અંદર જતા જઈએ, બરાબર. નાના નાના અપરાધોને માફ કરવા જોઈએ. પણ આપણે તો અત્યારે કહેવાય ને, ઓલું મેગ્નિફાઈંગ લેન્સ લઈને અપરાધોને મોટા કરીએ. થોડોક અપરાધ હોય તો આપણે તો જગ જાહેર કરી દઈએ. એવું કરવું જોઈએ નહીં. ક્ષમાનો ગુણ પણ હોવો જોઈએ. ક્ષત્રિયો માટે ક્ષમાનો ગુણ હોવો જોઈએ. જ્યારે જરૂર પડે ત્યારે ક્ષમા પણ આપવી જોઈએ. એવું નહીં કે બધી જગ્યાએ હિંસા. ક્ષમાની જરૂર પડે ત્યારે ક્ષમા પણ આપવી જોઈએ. પહેલી વાર કરેલી ભૂલ માફ કરવી જોઈએ. ભૂલથી થયેલી ભૂલ માફ કરવી જોઈએ. અને પહેલાના રેકોર્ડ સારા હોય અને કોઈ નાની ભૂલ થાય તો આ ત્રણ વસ્તુ, આ બરાબર, આ ત્રણ રીતના ભૂલ થયેલી હોય ને એ માફ કરવી જોઈએ, બરાબર. આગળ વધીએ. પછીનો ગુણ છે ધૈર્ય. ધીરજ હોવી જોઈએ. ઘણા બધા લેવલ 1 માં આવે અને પેલા બીજા ત્રીજા દિવસે આપણને એવા પ્રશ્ન કરે, 18મા અધ્યાયનો શ્લોક ઉપાડી લે સીધો. કયો? આખી ભગવદ્ ગીતાનો જે સાર છે. કયો શ્લોક છે? ભગવદ્ ગીતાના સાર રૂપ શ્લોક કહી શકાય. કયો શ્લોક છે? કોણ કહેશે? સર્વ ધર્માન પરિત્યાજ્ય સર્વે ધર્માન પરિત્યાજ્ય. મામેકમ સર્વમ વચ્ચ બરાબર છે. અહમ તમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચો. ખૂબ સરસ. તો ઘણા બધા લેવલ 1 માં આવે અને પેલા 1-2 દિવસ થાય ને આપને કે પ્રભુજી આ શ્લોક સમજાવો ને. હજી તો 18મા અધ્યાયમાં આવે ભાઈ. હજી લેવલ 1 છે તમારું. તમે થોડું ભગવદ્ ગીતાને સમજો, એક્ઝેક્ટલી આ શ્લોકનો અર્થ શું થાય છે. તમે કૃષ્ણ પ્રત્યે શરણાગત થાવ, તમને ઓટોમેટિક સમજાઈ જશે, બરાબર. પણ ધીરજ જ ના હોય. ધીરજ હોય તો થાય, બરાબર. ક્ષત્રિયો માટે પણ ધૈર્ય નો ગુણ છે એ લખે છે પ્રભુપાદજી. મુશ્કેલ પરિસ્થિતિઓની અંદર, બરાબર, એનું ધૈર્ય, ધીરજ છે યુદ્ધ ભૂમિ ઉપર જાળવી શકવા જોઈએ. આગળનો ગુણ છે સ્વચ્છતા. તમને બધાને ખબર છે કે બાહ્ય અને આભ્યંતર બે પ્રકારની સ્વચ્છતા છે. બાહ્ય તો આપણે રોજ, શિયાળો હોય ઉનાળો હોય ગમે એવી ઠંડી હોય પણ સ્નાન કરવું જોઈએ, બરાબર. મનની સ્વચ્છતા, રોજ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ. આચરણની સ્વચ્છતા આપણી હોવી જોઈએ. 4 પ્રકારના નિયમોનું પાલન આપણે કરતા હોવું જોઈએ, બરાબર. સ્વચ્છતા હોવી જોઈએ, આંતરિક અને બાહ્ય, બરાબર. કાળા બજારી ન કરવી જોઈએ, ખોટા વ્યવહારો ના કરવા જોઈએ. પછી ઈર્ષાથી સ્વતંત્રતા. જો ઈર્ષા ના કરવી જોઈએ. અર્જુનની ક્વોલિટી છે કે ઈર્ષા ના કરવી. અત્યારે તો કેવું છે, કોઈ થોડીક પ્રગતિ કરે તરત ઈર્ષા થઈ. આ કેમ ભાઈ આગળ વધી ગયું? હે, આની લાયકાત જ નથી. હું આ નાનપણથી ઓળખું છું. આનામાં કઈ એવું હતું જ નહીં કે ભાઈ ડોક્ટર બની જાય કે એન્જિનિયર બની જાય કે આની પાસે આટલી સંપત્તિ હોય. મોટી સૌથી વધારે ઈર્ષા જોવા મળે ને તો સૌથી નજીકના હોય ને, ખાસ તો કહેવાય ને કુટુંબમાં બહુ ઈર્ષા જોવા મળે. કોઈ એક ભાઈ આગળ વધી જાય, બીજા ભાઈને તરત ઈર્ષા થઈ જાય, બરાબર. ખૂબ ઈર્ષા જોવા મળે. અને આ ઈર્ષાના કારણે ધીમે ધીમે જે કુટુંબ પરંપરા છે, કુટુંબ વ્યવસ્થા છે ને, ભારતમાંથી પણ હવે ધીમે ધીમે નાશ થતી જાય છે. પહેલા તો 4 ભાઈઓ 5 ભાઈઓ હતા, બધા ભેગા રહેતા, માતા પિતા સાથે હોય, બાળકો હોય. બાળકોને ખૂબ સુંદર મજાના સંસ્કાર મળે કારણ કે દાદા દાદી સાથે છે, સંસ્કારો મળે. પણ હવે ધીમે ધીમે તો એવું કલ્ચર આવતું જાય છે, ભાઈઓ બધા જુદા થતા જાય છે. અને ઇવન હવે એવું કલ્ચર આવતું જાય છે કે મા બાપ પણ જુદા, બરાબર, જુદા, અને બાળકો પણ જુદા. એક જ દીકરો હોય, એક દીકરો ને બહુ જુદા રહેતા હોય, મા બાપ જુદા રહેતા હોય. કારણ શું છે? અલ્ટિમેટલી ઈર્ષા છે આની પાછળનું કારણ. ભોગવવાની ઈચ્છા છે, ઈચ્છાઓ છે. ઈર્ષા અને દ્વેષની અંદર શું અંતર છે? કોઈ કહેશે? ઈર્ષા અને દ્વેષની અંદર શું ફરક છે? હરે કૃષ્ણ. ઈર્ષા અને દ્વેષનું અંતર કોઈને ખબર છે? હરે કૃષ્ણ. ખ્યાતિ માતાજી, યાત્રી માતાજી. હરે કૃષ્ણ. ડોક્ટર દીપ્તિજી, તમને તો ખબર જ છે. તમને મ્યુટ કરું છું, થોડી વાર પછી તમારી પાસે આવું છું. આરતીજી, બેલા માતાજી, કોઈને ખબર છે? બોલો ડોક્ટર દીપ્તિ. ચલો. ઈર્ષા. મારો અવાજ બધાને આવે છે ને? જિગ્નેશ દરબારજી, બેલા માતાજી, દયા માતાજી, હા આવે છે ને, અવાજ આવે છે. કારણ કે બધાના વિડીયો બંધ છે, બધાના. કોઈનો પણ વિડીયો ચાલુ નથી. એક પણ વ્યક્તિનું મોઢું મને દેખાતું નથી. એટલે મને એમ થાય કે હું એકલો જ બોલું છું, કોઈ છે જ નહીં.
ઓકે, ઈર્ષા અને દ્વેષમાં શું છે બોલો ડિફરન્સ ડોક્ટર દીપ્તિ? હરે કૃષ્ણ. દ્વેષ એટલે આપણે એમ સમજી શકીએ કે કોક પાસે 3 મિલ્કશેક છે અને આપણી પાસે 2 છે, તો આપણે એમ કરી કે એની પાસે 3 કેમ છે, મારી પાસે 2 જ કેમ છે, મારે કાશ 3 હોત, તો ઈ દ્વેષ કહેવાય. એમ આપણે એનો દ્વેષ કરીએ છીએ. અને આપણી પાસે 3 છે અને સામે વાળા છે એની પાસે 2 છે, તો આપણે એમ કહીએ કે એની પાસે 2 કેમ છે, એમ 2 ન હોવા જોઈએ, તો ઈ ઈર્ષા કહેવાય. ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ. બરાબર. તો મારી પાસે 2 ફ્લેટ છે, સામેવાળા પાસે 3 મોટા મોટા બંગલા છે. બરાબર. આપણે વિચારી કરે ભાઈ આવું કેમ, આ તો ખોટું છે, આ તો એના લાયક જ નથી, આ તો 3 ને લાયક જ નથી, એ દ્વેષ છે. પણ મારી પાસે 3 છે, વધારે છે, અને જિજ્ઞેશ દરબારજી પાસે 1 જ છે, અને હું એમ કહું જિજ્ઞેશ દરબારજી તો 2 ને પણ લાયક નથી ભાઈ, 1 ને લાયક નથી, એની પાસે 1 શું કામ છે, એની પાસે 1 ના હોવું જોઈએ. આ ઈર્ષા છે. ઈર્ષા છે ને એ દ્વેષની મોટી બેન છે. બરાબર. ઈર્ષા વધારે પડતું ડાર્કેસ્ટ ફોર્મ છે દ્વેષનું. એટલે ઈર્ષા અને દ્વેષમાં આ ફરક છે. બરાબર. આગળ વધીએ તો સન્માનના જુસ્સાથી મુક્તિ. છેલ્લો ગુણ છે માન સન્માનની અભિલાષા. બરાબર. માન સન્માનની અભિલાષા કોને હોય? જેને ઈર્ષા અને દ્વેષ હોય ને એને માન સન્માન, એ બંને કનેક્ટેડ છે. બરાબર. સમાજમાં આપણે જઈએ અને કહેવાય કોઈને માન મળે, અને જો આપણને માન ના મળે તો તરત કે આપણે શું કહીએ કે હું કોઈ સામાન્ય માણસ છું. બરાબર. મેં દાન આપેલું છે, આવડું આ સમાજની તમે જે જ્ઞાતિની વાડી બનાવેલી છે સમાજ હોલ, મેં એમાં ડોનેશન આપેલું છે, મને કેમ ભાઈ તમે સ્ટેજ ઉપર નથી બોલાતા? મને સન્માન મળવું જોઈએ, મારું નામ પણ સ્ટેજ ઉપર બોલાવવું જોઈએ. ભાઈ સારા સારા મોટા મોટા માણસોની અંદર આ સન્માનની ભાવના છે ને એ સુષુપ્ત અવસ્થામાં રહેલી છે. આ ખૂબ મોટો ગુણ છે અને આને કાઢવો ખૂબ અઘરો છે. સન્માનની ભાવના રહેલી જ છે, થોડીક સન્માનની ભાવના. એટલે ચૈતન્ય મહાપ્રભુ છે એ શિષ્ટાષ્ટકમના 3જા શ્લોકમાં કહે છે કે તૃણાદપી સુનિચેન તરોરપી સહિષ્ણુના અમાનીના માન દેન કીર્તનીય સદાહરી. આ એક શ્લોકની અંદર બધું આવી જાય. તૃણાદપી સુનિચેન, શેરીના તણખલા જેવું બરાબર આપણે સહિષ્ણુ હોવા જોઈએ. તરો બરાબર કે આપણું સ્ટેટસ કેવું હોવું જોઈએ? શેરીના તણખલામાં. બરાબર. અને તરોરપી સહિષ્ણુ, આપણે વૃક્ષ જેટલા સહિષ્ણુ હોવા જોઈએ. વૃક્ષને પથ્થર મારો તોય ફ્રૂટ આપે તમને. અને અમાનીના એટલે કે માનની કોઈ કામના ના હોવી જોઈએ, પણ માન દેન, હંમેશા વૈષ્ણવોને માન આપતા હોય. અમાનીના માન દેન કીર્તનીય સદાહરી, સદા ભગવાન કૃષ્ણનું નામ લેતા હોય. બરાબર. પણ આપણું તો કેવું છે કે હું તો માન આપીશ, પણ મારું માન સામે જળવાવું જોઈએ ભાઈ. મારું માન નહીં થાય નહીં ચાલે. ભગવાન કહે છે કે આ સૂર્ય ગુણ છે. બરાબર. તો આ સાથે આ બધા દેવી ગુણોનું અહીં વર્ણન પૂરું થાય છે. ખાલી દેવી ગુણ લેવામાં જ આપણે ઓલમોસ્ટ 9 વગાડી દીધા, ખાલી 3 શ્લોકની અંદર. કારણ કે બહુ ડેપ્થમાં છે. હવે આગળ વધીએ 4થા શ્લોકમાં. હવે ભગવાન કહે છે કે હે પૃથ્વાપુત્ર, દંભ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા તથા અજ્ઞાન આ આસુરી સ્વભાવવાળા માણસોના ગુણ છે. દંભ, બહારથી દેખાડો. સૌથી મોટો દંભ પ્રભુપાદજી એમ કહે છે કે હું મોટો ધાર્મિક છું ને, આ સૌથી મોટો દંભ છે. અંદરથી કઈ કોઈ બહારથી મોટો ધાર્મિક જો કોઈ માણસ દેખાડો કરતો હોય, પ્રભુપાદજી કે સૌથી મોટો દંભ છે. બરાબર. માનની કામના, ખરેખર પોતે લાયક ના હોય. બરાબર. આમ કહેવાય બધાને મળવા જાય તો નમસ્કાર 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 કરતા હોય, પણ જો કોઈ સારી માતાજી કે સારી સુંદરી બેઠી હોય તો તરત એના સામે જોવે, અને પછી એના જે ભક્તો હોય અથવા એના જે આસિસ્ટન્ટ એમ કે માતાજી સરસ છે, નંબર તો કઈક વ્યવસ્થા કરજે કોન્ટેક્ટની. બરાબર. તો આ સૌથી મોટો દંભ છે. ઘણા બધા આવા પાખંડી હોય છે, સમાજમાં ફરતા હોય છે. બરાબર. બરાબર. કે આ દીકરી કોની છે, દેખાય છે સરસ, નંબરની કઈક વ્યવસ્થા કરો. સૌથી મોટો દંભ છે. બહારથી સજ્જન દેખાય અને અંદરથી બદમાશ. બરાબર છે. અત્યારે આખો સમાજ છે ને આ દંભ અને દેખાડાના ગુણની અંદર ઘેરાયેલો છે. કેપેસિટી હોય કે ના હોય, બરાબર ને, જિજ્ઞેશ દરબારજી પાસે મોટી મર્સિડીઝ ગાડી હોય તો બસ મારે લેવી જ જોઈએ. એની પાસે કેમ છે, મારી પાસે કેમ નથી? બરાબર. નયા માતાજી પાસે ખૂબ સુંદર ફ્લેટ હોય તો મારી પાસે હોવો જોઈએ, કેમ નથી? હું વ્યાજે લઈને પછી લઉં. બરાબર ને. દેખાડાનો અત્યારે જમાનો છે, દંભ ખોટો. બરાબર. ખૂબ હેરાન થાય પછી. અને આગળ છે દંભો દર્પ. દર્પ એટલે કે ઘમંડ, પ્રાઇડ. જ્ઞાનનું ઘમંડ હોય, સંપત્તિનો કહેવાય ઘમંડ હોય, અને એને એમ લાગે કે હું પણ કઈક ખાસ છું. અને આવા માણસો હોય ને એ એકદમ રૂખા સુખા હોય. બરાબર. તમે ક્યારેક એની પાસે જાઓ તમે એમ કહો ને ગુડ મોર્નિંગ સર, એ ખાલી આમ કરે. બરાબર.
ગુડ મોર્નિંગ એ સામે તમને જવાબ ના દે. એટલો બધો એનો પ્રાઇડ હોય કે તમે ગુડ મોર્નિંગ કયો, સામે ગુડ મોર્નિંગ ના બોલે. પ્રાઇડ હોય, બરાબર. અને આવા માણસો હોય ને એ બીજાની વાત સાંભળે જ નહીં. તમે કઈક જ્ઞાન આપવાની કોશિશ કરો ને તમારી વાત તરત કાપી નાખે. એટલે આવા માણસોને એજ્યુકેટ તમે કરી ના શકો, ભગવાનનું જ્ઞાન ના આપી શકો. આસુરી ગુણ છે ઘમંડ, પછી અભિમાન. જનરલી દર્પ અને અભિમાન વચ્ચે બહુ પાતળી રેખા છે. આમાં પણ ઘમંડ હોય ને આમાંય ઘમંડ હોય છે, બરાબર. અભિમાનમાં કેવું હોય છે કે મારું માન સન્માન વધવું જોઈએ ગમે એમ કરીને. પોતાની પાસે ખરેખર એવી કોઈ ખાસ લાયકાત ન હોય પણ એને અભિમાન ખૂબ હોય. થોડુંક ભણી ગયો હોય ને, નાનો એવો ડોક્ટર બની ગયો હોય ને, તો આમ કોઈને સમાજમાં જવાબ ના આપે. આમ કહેવાય 2 ફૂટ ઊંચો થઈને ચાલે, હું ડોક્ટર છું, હું એન્જિનિયર છું, મોટા મોટા સર્ટિફિકેટ છે મારી પાસે. થોડુંક ધન હોય, થોડીક સુંદરતા હોય તો આમ એટલો એટીટ્યુડ હોય કોઈને જવાબ ના આપે. અભિમાન છે. રાવણને ખૂબ અભિમાન હતું, બરાબર. તો આગળનો ગુણ છે ક્રોધ. ક્રોધ હમણાં આપણે જોઈ લીધું. ઘણા બધા નાની નાની વાતમાં ખૂબ ગુસ્સે થઈ જાય, બરાબર. ખાલી સામાન્ય કારની પાછળ કાર થોડીક અથડાઈ જાય, ગન કાઢીને આવી જાય તો આજ તો આને મારી જ નાખું, પૂરો જ કરી દઉં. ગાડીનું એક્સિડન્ટ થાય જ કેમ? અથવા ધોકો લઈને આવે, હોકી સ્ટિક લઈને આવે, તરત માથા ઉપર મારે, અથવા ગાડી સામે વાળાને ડેમેજ કરે. આસુરી ગુણ છે, બરાબર. આગળ કઠોરતા. કઠોરતા એટલે ક્રુઅલ્ટી, તામસિક ગુણ છે. મને તો ગાયનું માંસ બહુ ભાવે, એમાં રેડ મીટ હોય ને, આહા બહુ ટેસ્ટી છે રેડ મીટ, બહુ મજા આવે. મને માંસ ખાવું ખૂબ ગમે. આપણે એમ કે સર તમને દયા નથી આવતી. વોટ દયા? દયા એટલે શું? દયા બયા કાઈ ના. તો એ આસુરી ગુણ છે, બરાબર. પછી બીજું કઠોરતા એટલે કોકની સાથે કઠોર ભાષામાં વાત કરવી, રફ ભાષામાં વાત કરવી, આસુરી ગુણ છે. આજકાલ તો સારો ગણવામાં આવે. જોયું ને કેવા આખા બોલા છે, કોઈનું ના રાખે, ઝાટકી નાખે તરત જ. સારું ગણવામાં આવે. ભગવાન કે આસુરી ગુણ છે. પછી છેલ્લો ગુણ છે અજ્ઞાન. બધા પાપનું મૂળ છે અજ્ઞાન છે. અને આવા અજ્ઞાની માણસો હોય ને એને તમે એને એજ્યુકેટ કરી ના શકો, તમે ભગવાનનું જ્ઞાન આપી જ ના શકો, બરાબર. તમે એને કહેવાય જ્ઞાન આપવા જાવ તેમ કે ભાઈ હું તો પીએચડી છું, આઈ એમ પીએચડી ફ્રોમ ઓક્સફોર્ડ યુનિવર્સિટી. આ જે કઈ માથે વાળ છે સફેદ થઈ ગયા, તમને શું લાગે છે તડકામાં સફેદ કર્યા છે? હું ખૂબ જ્ઞાની છું, ખૂબ અનુભવ લીધા છે, ત્યારે આ વાળ સફેદ થયા છે માથામાં. તમે કાંઈ પણ સમજાવો તમારી વાત કાપી નાખે, બરાબર. તમે એને સમજાવી જ ના શકો. તો આ બધા જે ગુણો છે ને એ આસુરી ગુણ છે, બરાબર. આવા જો ગુણો આપણામાં હોય તો આને ઓછો કરવાનો ધીમે ધીમે પ્રયત્ન કરવાનો. કઈ રીતના ઓછા થાય? ભગવાનનું નામ જપ કરીએ ને ધીમે ધીમે આ ગુણો ઓછા થાય. ધામમાં જવું છે ને આપણે બધાને, તો આ બધા ગુણો છે એ ધીમે ધીમે ઓછા કરવા જોઈએ. હવે 5મા શ્લોકમાં ભગવાન કહે છે કે દિવ્ય ગુણો છે મોક્ષ તરફ લઈ જનારા છે, અને આસુરી ગુણો છે બંધનકારક છે. ભગવાન અહીંયા રિઝલ્ટ આપે છે કે દિવ્ય ગુણો છે મોક્ષ તરફ લઈ જાય છે, આસુરી ગુણો બંધનકારક. હે પાંડુપુત્ર, તું ચિંતા ના કરતો, કારણ કે તું દિવ્ય ગુણો સાથે જન્મ છે. હવે અર્જુનને આ બધા આસુરી ગુણો દિવ્ય ગુણોનું ભગવાન વર્ણન કરે તો અર્જુનને વિચાર આવે કે ભગવાન એમ કીધું ક્રોધ ના કરવો જોઈએ, ક્રુઅલ્ટી ના હોવી જોઈએ. હવે તો અહીંયા મારે ક્રોધ કરવાનો છે, સામે બધે તીર ચલાવીને બધાને મારી જ નાખવાના છે. તો આ બધા ગુણ તો અસુરોના ગુણ છે ભગવાન. તો હું પણ રાક્ષસી ગુણો વાળો છું. અર્જુનને એમ થાય કે હું તો રાક્ષસી ગુણો વાળો હોઈશ. ભગવાન એને સર્ટિફિકેટ આપે છે, અર્જુન તું ઓલરેડી દેવી ગુણો સાથે જન્મેલો છો. ક્ષત્રિયો છે યુદ્ધ ભૂમિની અંદર બાણ વૃષ્ટિ કરી દે, સામે તીર છોડે, એ દિવ્ય ગુણ છે, કારણ કે એનું નિયત કર્મ છે ધર્મની રક્ષા કરવા માટે. એમાં ભગવાન પોતે જયારે આદેશ આપતા હોય એમાં કંઈ જ વિચારવાનું હોતું નથી, બધું જ એ દિવ્ય છે, બરાબર. તો દરેકને પોતાના આશ્રમ પ્રમાણેના જે કઈ નિયમો છે પાળવા પડે. અર્જુનને એમ થાય છે કે હું તો રાક્ષસી ગુણોમાં તો નથી આવતો ને, એટલે ભગવાન તરત સર્ટિફિકેટ આપે છે કે ભાઈ તું તો ગુણાતીત છો, દિવ્ય ગુણો સાથે તું જન્મેલો છે, બરાબર. ઓકે, આ બધું સમજી લીધું, આપણે આગળ વધવું. હવે ભગવાન કહે છે કે હે પાર્થ, આ જગતમાં સર્જન પામેલા જીવો 2 પ્રકારના હોય છે. 6થા શ્લોકની અંદર ભગવાન કહે છે કે જીવો છે એ 2 પ્રકારના છે. કયા કયા? તો કે એક તો દેવી અને બીજા તો કે આસુરી. મેં અગાઉ તને દેવી ગુણો વિસ્તારથી સમજાવ્યા, હવે તને આસુરી ગુણો વિશે સમજાવીશ. દેવી ગુણોની ડિટેલ ચર્ચા આપણે લીધી. 1 થી 3 શ્લોકમાં આપણે ઓલમોસ્ટ 45 મિનિટ લઈ લીધી. ભગવાન એટલું બધું સુંદર વર્ણન આપેલું છે. આસુરી ગુણોનું થોડુંક વર્ણન આપ્યું એ તો ખાલી ભગવાન ટેલર આપે છે, નાનું. હવે ભગવાન આસુરી જે તત્વો છે, જે આ બધા બદમાશો છે, બરાબર, એ ખરેખર શું કરે છે? ભગવાન અહીંથી હવે એ બધા આસુરીનું જે મનોવૃત્તિનું ડિટેલમાં વર્ણન કરશે. દેવી ગુણો એટલે જે શાસ્ત્રોના નિયમોને ફોલો કરતા હોય, સિદ્ધાંતોને ફોલો કરે, દેવી ગુણો છે. આસુરી ગુણો એટલે
કે પોતાનું મનસ્વી વર્તન કરે છે. સિદ્ધાંતોને ફોલો ના કરે. આસુરો એટલે નહીં, અસુરો રાક્ષસો એટલે એવું નહીં કે માથે આ મોટા શિંગડા હોય, બરાબર છે, અને આંખ લાલ હોય, દાંત બહાર નીકળી ગયા હોય ને એવું નહીં. દેવી ને આસુરી ગુણો ભગવાન આપેલા છે, બધા પ્રજાપતિ માંથી આવે છે, બરાબર. આગળ વધીએ તો 7મા શ્લોકમાં ભગવાન સમજાવે છે. હવે અહીંથી જે કઈ ડિસ્ક્રિપ્શન ચાલુ થાય, વર્ણન ચાલુ થાય, એ બધા અસુરી લોકોનું વર્ણન ચાલુ થાય છે, એની મનોવૃત્તિ કેવી છે. તો ભગવાન કહે છે કે એ જે લોકો આસુરી હોય ને એવું જાણતા જ નથી કે એને શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ. એને ખબર જ નથી શેના ક્લાસ એટેન્ડ કરવાના, શેના ક્લાસ એટેન્ડ નહીં કરવાના. ભગવદ ગીતાના ક્લાસમાં આવે તો એને ઊંઘ આવતી હોય, બગાસ આવતા હોય, પણ જો સિરિયલ જોવી હોય તો એ 4-4 કલાક સુધી સિરિયલ જોવું, જરાય ઊંઘ ના આવે. શેર બજારની વાતો કરો તો ખૂબ આનંદ થાય. ક્યાં જઈને બેસવાનું, કોનો સંગ કરવાનો, કોનો સંગ કરવાનો ખબર જ નથી. પાર્ટી કરશે, આલ્કોહોલની પાર્ટી, બરાબર, એવા ખરાબ માણસોની સંગત કરશે, રાત્રે 3-3 વાગ્યા સુધી જાગશે, પાર્ટી કરશે, કારણ કે જાણતા જ નથી કે એને શું કરવાનું છે, શું નથી કરવાનું. આપણે એને એમ કહીએ ક્લાસ જોઈન કરવો છે, હું તો બહુ બિઝી છું હો ભાઈ, યુ નો આઈ એમ વેરી બિઝી, હું તો ખૂબ બિઝી છું. અને આ બધું ભગવદ ગીતાના ક્લાસ નહીં તો નવરા માણસોનું કામ છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે, એક સુંદર મજાનું ઉદાહરણ આપે છે કે એક વ્યક્તિ છે, એને ખૂબ ભૂખ લાગી હોય છે, બરાબર. તો એ શું કરે છે, એક જંગલમાં જઈને મોટું વૃક્ષ હોય ને, વૃક્ષને આમ બાથ ભીડી લે છે. વૃક્ષને બાથ ભીડે એટલે પેટ છે આમ દબાય ને, એટલે પેટ દબાય એટલે એને એમ થાય પેટમાં જગ્યા ઓછી થઈ જાય તો મને ભૂખ ના લાગે. તો એ બાથ આવી રીતના ભીડેલો હોય છે. ત્યાંથી એક વ્યક્તિ નીકળે છે તો એ પૂછે છે, ભાઈ શું કરો છો તમે? હું બહુ બિઝી છું ભાઈ, આઈ એમ વેરી બિઝી, બરાબર. તો ઓલો વ્યક્તિ એમ કે છે, મને એવું લાગે છે કે તમે ક્યારના અહીંયા ઉભા છો અને મને એવું લાગે છે કે તમને થોડી ભૂખ લાગી હોય એવું લાગે છે. તો મારી પાસે ટિફિન છે, એમાં કેરીનો રસ છે, પૂરી છે, શાક છે, દાળ ભાત છે, તમે લેશો? ના ભાઈ ના, હું બહુ બિઝી છું, બરાબર. હવે એ પોતે ભૂખ્યો છે છતાં એમ કે છે ભાઈ હું તો બહુ બિઝી છું. ક્યાં બિઝી છું? તો કે ઝાડવાને બધ ભરવામાં, બાત ભીડવામાં. સેમ વે ભૌતિક જગતની અંદર એવું જ છે. બધાને ખુશી જોઈ છે, શાંતિ જોઈ છે, સુખ જોઈ છે. સવારથી ઉઠીને રાત સુધી સુખ અને શાંતિ અને હેપીનેસની શોધમાં બધા તડપે છે માણસો, રીતસરના તડપે છે, બરાબર, કે ક્યારે હું સુખી થઈ જાઉં. બહુ બિઝી રહીએ છે. પણ આપણે જો ત્યાં જઈને એમ કહીએ કે ભગવદ ગીતાનો ક્લાસ એટેન્ડ કરશું, હું બહુ બિઝી છું ભાઈ, મારી પાસે સમય જ નથી. તમે ભગવદ ગીતાનું જ્ઞાન લેશો, તમે જપ કરશો, મારી પાસે સમય જ નથી. અરે ઓરિજિનલ સુખ જ અહીંયા છે ભાઈ. તું જેની શોધ કરે છો સવારથી ઉઠીને રાત સુધી, એ સુખ તને અહીંયા જ મળવાનું છે. તો આપણે એ લઈને જઈએ કેરીનો રસ, નહીં નહીં હું બિઝી છું, બરાબર. ખરેખર બહુ એને ભૂખ છે પણ એને ખબર નથી કે શું કરવું છે. મોટિવેશનલ સ્પીકરને સાંભળશે, યુટ્યુબ ઉપર ઘણા બધા મોટિવેશનલ સ્પીકર છે, સાંભળશે, આમ કરી નાખો, તેમ કરી નાખો, કાંઈ ના કરી શકાય. અહીંયા જ રહેવાનું છે અલ્ટિમેટલી, બરાબર છે. ભગવાનનું જ્ઞાન મળશે તો જ ધામમાં જઈ શકાય, બાકી જઈ શકાય નહીં. આગળ કે છે તેઓમાં નથી પવિત્રતા, બરાબર. બરાબર, આ જે આસુરી માણસો હોય ને એનામાં બિલકુલ પવિત્રતા, બાહ્ય અને આભ્યંતર બે પવિત્રતા ન હોય, બરાબર. નાહવાનું એને ભાન ન હોય, નાહવું હોય તો નાય, ના હોય તો ના નાય. શાસ્ત્રોમાં તો ત્યાં સુધી વર્ણન છે કે ઇવન ટોયલેટ ગયા હોય ને તો આપણે સ્નાન કરવું જોઈએ. જૂના બધા બ્રાહ્મણો તમે જો, એ લોકો વોશરૂમ જાય ને તો તરત સ્નાન કરે. જે લોકો બ્રાહ્મણ છે ને ખબર હશે, એમના દાદા પરદાદાઓ તમે સાંભળેલું હશે, જેટલી વાર વોશરૂમ જાય ને એટલી વખતે સ્નાન કરે. શુદ્ધતા ખૂબ જરૂરી છે. શાસ્ત્ર કહે છે કળિયુગમાં બહુ ફોલો નથી થતું, તો જેટલું ફોલો થાય એટલું શુદ્ધતા આપણે કરવી. આપણે એને કઈક આપણે, બરાબર, આપણે અસુરી માણસોને એમ કઈક કરવું જોઈએ એમ કે ભાઈ હું તો ચોખ્ખો જ છું ભાઈ, મારે કઈ શુદ્ધ બુદ્ધ થવાની જરૂર નથી, હું ચોખ્ખો જ છું, બરાબર. સ્નાન ના કરે, દંત મંજન ના કરે, આંતરિક સ્વચ્છતા, બરાબર. જપ કરવા, આપણે એમ કઈક જપ કરો, નહીં નહીં ભાઈ, એ બધું વેવલા વેડા છે, એ તમે કરો, બરાબર, ના કરે. એની ઇવન આચરણ, બરાબર, નથી એનું ઉચિત આચરણ, એનો આચરણમાં શુદ્ધતા ના હોય. અત્યારે તમે જો ઘણી વખત તમે ટ્રેનમાં જતા હોય, બસમાં જતા હોય તો ઘણા બધા સાધુ સંતો મહાત્મા હોય, તો અત્યારના છોકરા છોકરી હોય બિલકુલ બેશરમ રીતના એની સામે બેઠા હોય, બિલકુલ પરવા ના કરે કે સામે સંત છે, ભક્ત છે, મહાત્મા છે, બરાબર. મનુ સંહિતાની અંદર ખૂબ સુંદર વર્ણન આપે છે, ઘણા બધા નિયમો આપે છે. મૂળ મનુ સંહિતાને આ છે ને આપણે સમજી નથી શકતા, એટલે આપણે એનું અલગ અર્થઘટન કરીએ, બરાબર. મનુ સંહિતામાં લખે છે કે સ્ત્રીને સ્વતંત્રતા ના આપવી જોઈએ. ઘણા બધા માતાજી અહીંયા છે મારાથી દુઃખી થઈ જાય અત્યારે, સ્ત્રીને સ્વતંત્રતા નહીં આપવાની. એનો અર્થ એવો છે કે સ્ત્રી છે ખૂબ કોમળ છે, સ્ત્રી છે બાળકો જેવી છે, તરત બીજા ઉપર એ વિશ્વાસ કરી બેસે છે,
કારણ કે એનું બંધારણ જ એ રીતનું છે. સ્ત્રીનો દોષ નથી, સ્ત્રીનું બંધારણ, એની માનસિક સ્થિતિનું જે બંધારણ છે એ ટાઈપનું છે કે ઝડપથી બીજા ઉપર વિશ્વાસ કરે. તો સ્ત્રીની સાર સંભાળ છે બાળકોની જેમ રાખવું જોઈએ. બરાબર, એનો મતલબ એવો નહીં કે સ્ત્રીને સ્વતંત્રતા ના આપવી એટલે એને ગુલામ તરીકે રાખવું. નેવર, એને એક બાળકની જેમ ટ્રીટ કરવી જોઈએ સ્ત્રીને. બરાબર છે. પણ અત્યારે આજે આસુરી ક્વોલિટીના માણસ હોય ને બધા એમ કે નહીં, સ્ત્રી પુરુષ સમવડી હોવી જોઈએ, પુરુષ જેટલું જ સ્ત્રીને પણ સ્ટેટસ મળવું જોઈએ, સ્વતંત્રતા મળવી જોઈએ. ઠીક છે, આપણે પ્રયત્ન કરીએ છીએ. શું થાય છે એનાથી? કઈ સમાજની દશા છે સુધરી ગઈ? તમને એવું લાગે છે કે ભાઈ અત્યારે સમાજની દશા છે કઈ સુધરી જાય છે? ઉલટાનું માતાજી ઉપર વધારે અત્યાચાર થાય છે, શોષણ થાય છે. આપણે સમાજની અંદર જોઈ રહ્યા છીએ. એક પણ એવી જગ્યા નથી જે માતાજીઓ જોબ કરતા હોય અને ત્યાં એનું કોઈ પણ રીતનું શોષણ ના થતું હોય. પછી શારીરિક હોય, માનસિક હોય, કઈ ને કઈ શોષણ થાય છે, થાય જ છે. સંહિતા આપને કે છે તો એ આચાર્યો સાયન્ટિસ્ટો હતા. બરાબર. તો હવે આ બધું ક્યારે લાગુ પડે? સ્ત્રીને સ્વતંત્રતા ના આપવી જોઈએ. અથવા શાસ્ત્રમાં ઘણી જગ્યાએ એવું પણ આવે કે સ્ત્રી છે બહુ બુદ્ધિશાળી નથી. બરાબર, શાસ્ત્રોમાં એવા વર્ણન આવે. ઇવન ચાણક્ય મુનિ એમ કે છે સ્ત્રીઓ ઉપર બહુ વિશ્વાસ જ ના કરવો જોઈએ, ત્યાં સુધી કહે છે. પણ ક્યાં સુધી લાગુ પડે? જ્યાં સુધી તમે દેહાત્મ ભાવમાં હોય ને ત્યાં સુધી. જ્યાં સુધી તમે તમારી જાતને સ્ત્રી સમજો છો ને ત્યાં સુધી. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે જો કોઈ સ્ત્રી કૃષ્ણ ભાવનામૃતમાં આવે ને, સૌથી બુદ્ધિશાળી છે એ પુરુષો કરતા પણ એ બુદ્ધિશાળી સ્ત્રી છે જો કોઈ કૃષ્ણ ભાવનામૃતમાં આવે. પણ જો સ્ત્રી છે પોતાની જાતને સ્ત્રી સમજે ને તો એને કહેવાય ને કે ફસાવી બહુ ઈઝી છે. પણ જો તમે કૃષ્ણ ભાવનામૃતમાં આવો તો તમને ખબર પડી જાય કે ખરેખર મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે. તમે ફસાવ નહીં બીજાની વાતોની અંદર. બરાબર. એટલે સ્ત્રી છે એ જો દેહાત્મ ભાવમાં હોય તો દરેક અવસ્થાની અંદર એને રક્ષણની જરૂર પડે. નાની બાળક હોય, સ્ત્રી માતાજી હોય તો એના પિતાનું રક્ષણ મળે. યુવાન થાય તો એના પતિનું રક્ષણ મળવું જોઈએ. અને જ્યારે વૃદ્ધ થાય તો એના મોટા બાળકોનું રક્ષણ મળવું જોઈએ. આ યોગ્ય આચરણ છે. અત્યારની આધુનિક જીવન શૈલી છે, બરાબર, એમાં આ ફોલો થતું નથી. અને આના કારણે અલ્ટિમેટલી શું થાય છે? લગ્ન છે ને, લગ્ન એ એક માત્ર કલ્પના જેવું રહી ગયું છે. આપણા બધાના થઈ ગયા એ બરાબર છે, પણ હવેના તમે લગ્ન જીવન જોવો ને, બરાબર, તમને એમ લાગે કે લગ્ન જીવન કહેવાય 2-4 વર્ષે ટકતા નથી માણસો. અને અથવા તો ટકે છે તો તમે જોવો કે એની અંદર કઈ પ્રેમ જેવું જ હોતું નથી. બરાબર. સતત ઝઘડા, સતત ઈર્ષા, સતત દ્વેષ. બરાબર. અને એમની જે માં હોય, દીકરીની માનું સતત ઇન્ટરફિયરન્સ હોય છે, સતત ઇન્ટરફિયરન્સ હોય છે. બરાબર. તો લગ્ન જીવન ધીમે ધીમે એક કલ્પના થતી જાય છે. તમે જોજો અમુક વર્ષો પછી આપણે અહીંયા છે ને અમેરિકા જેવું થશે. લિવ ઇન રિલેશનશિપ. લગ્ન છે એ બધું સાઈડમાં રહી ગયું. લિવ ઇન, હું તારી સાથે રહું, તું મારી સાથે રહે, ટ્રાય કરી જોઈએ, ફાવે તો ઠીક છે આગળ, નહીતર બીજા. આવું કલ્ચર આપણે પણ આવશે. કારણ કે આપણે વેસ્ટર્ન કલ્ચર ફોલો કરીએ છીએ ને, શાસ્ત્રોને આપણે ભૂલી જઈએ છીએ. તો આગળ કહે છે ભગવાન કે નથી એનામાં સત્ય જોવા મળતું. એમાં કોઈ સત્ય નથી હોતું. બરાબર. એ સત્યને ઉલટાનું તોડી અને મરોડીને બીજાની સામે પેશ કરે છે. પોતાના વ્યસનો કરવાના અલગ અલગ એવા તમને ઓલા આપશે ને કન્ક્લુઝન કે નહીં ને વ્યસન તો કરવું. ઘણા બધા મારા પેશન્ટ આવે, હું એમ કહું કે ભાઈ તમે આટલી બધી બીડી પીવો છો. ઘણા બધા 50 બીડી પીતા હોય. બરાબર. 50 સિગરેટ આખા દિવસમાં પીતા હોય. તો હું એમ કહું ને કે ભાઈ આ બંધ કરવું જોઈએ ખરેખર. એમ કે આના વગર છે ને મને પેટ સાફ જ ના આવે. અરે પેટ સાફ કરવા માટે કેટલી 50 તમારે બીડી પીવી પડે આખા દિવસમાં? કેટલી 50 વખત તમારે જવું પડે પેટ સાફ કરવા માટે? ઠીક છે, પેટ સાફ કરવા માટે કદાચ હેબિટ હોય તો એકાદી લો ને તમે, પણ એના કહેવાય તર્કો એવા હોય ને, બરાબર, સમજાવવા માટેના આપણને. એટલે આ લોકોને ખબર જ નથી શું કરવું શું ના કરવું, ખબર નથી, શાસ્ત્રોનું પાલન નથી, અશુદ્ધતા છે, એનું આચરણ છે અયોગ્ય છે, અસત્ય છે, આસુરી સ્વભાવની આ બધી લાક્ષણિકતાઓ છે. હું થોડુંક હજી 10 મિનિટ લઈ લઉં તો કોઈને પ્રોબ્લેમ નથી ને, તો આજનું સેશન છે આપણે કમ્પ્લીટ કરી શકશું. કારણ કે ઓલરેડી 10-15 મિનિટ આપણે લેટ સેશન ચાલુ થયું ઇન્ટરનેટ ઇસ્યુના કારણે. બરાબર. તો પછી એવું થશે કાલ ખૂબ લોડ પડશે આપણા ઉપર. કારણ કે ટોટલ 24 શ્લોક છે ને હજી આપણે 8મા શ્લોકમાં જ પહોંચ્યા છીએ. કારણ કે આમાં પેલા જે 5 શ્લોક છે ને એમાં બહુ બધું ડિટેલમાં જવું પડે એવું હતું એટલા માટે. તો ઓકે, આગળ વધીએ. ઓકે, ચાલશે ને બધાને? ઇઝ ઇટ ઓકે? હા પ્રભુજી, હા પ્રભુજી. ચાલશે પ્રભુજી. થેન્ક યુ. તો ભગવાન 8મા શ્લોકમાં કહે છે, તેઓ કહે છે કે આ જગત છે મિથ્યા છે. ઘણા બધા એમ કે ને કે બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. જગત છે મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી. જગત છે મિથ્યા નથી ભાઈ, જગત છે ટેમ્પરરી. સાચો શબ્દ એવો જોઈએ કે બ્રહ્મ સત્ય, જગત અશાશ્વત.
જગત મિથ્યા નહીં. ભગવાને પોતે આપણા માટે ભૌતિક જગતની રચના કરેલી છે, આપણે ભોગવવાની ઈચ્છા કરી લે એટલા માટે. એટલે બ્રહ્મ સત્ય એ બરાબર છે, પણ જગત મિથ્યા નથી. જગત છે ટેમ્પરરી છે. પછી એમ કે એનો કોઈ આધાર નથી. અરે ભાઈ, કોઈ આધાર નથી એનો. તમને શું લાગે છે આ બધા સૂર્ય એની ધરીમાં ફરે, ચંદ્ર એની ધરીમાં બરાબર ધરીમાં ફરે, કોઈ આધાર નથી. બિગ બેંગ થિયરી આપે આપણને. એમ કે ભાઈ બહુ મોટો બોમ્બ ફૂટ્યો અને પછી એમાંથી એક કોષી સજીવ ને દ્વિકોષી સજીવ ને એમ કરતા કરતા આપણે બધાનો જન્મ થયો છે. બોમ્બ ફૂટવાથી એમ કે સર્જન થાય. તમે વિચાર કરો, આપણે એમ પૂછીએ કે બોમ્બ ફોડવા કોણ ગયું હતું, એ ખબર નથી. RDX કોણ લાવ્યું હતું બોમ્બ ફોડવા માટે, એ બરાબર એ ખબર નથી. અથવા બોમ્બમાં જે સૂતડી આવે, સૂતડીને સળગાવવા કોણ ગયું હતું, એ ખબર નથી. અચ્છા, તો તમને ખબર શું છે? કઈ ખબર નથી. એટલે આવા બધા તર્કો વિતર્કો. બિગ બેંગ થિયરી, બોમ્બ ફૂટવાથી સર્જન થાય. તમે તમારી સાયન્સની લેબમાં એકાદો બોમ્બ ફોડી જુઓ, લેબ નાની છે મોટી કદાચ થઈ જાય તો. બોમ્બ ફૂટવાથી જો ખરેખર સર્જન થતું હોય તો અત્યારે કેમ ના થાય ભાઈ, ત્યારે થયું તો અત્યારે પણ થવું જોઈએ. આવા તર્ક વિતર્કો હોય છે, બરાબર. એ લોકો એવું માને છે કે એનું નિયમન કરનાર કોઈ ભગવાન કે ઈશ્વર નથી, એવું માને. નિરીશ્વરવાદને એ કહેવાય ને કે પ્રસ્થાપિત કરવાની કોશિશ કરે. ભગવાન કોઈ નથી, બરાબર. એ લોકો રિસર્ચ કરે ને પછી શું કે ગોડ પાર્ટિકલ છે. જો આ બધી સાયન્સની વાતો છે. ગોડ પાર્ટિકલ્સ, ગોડ પાર્ટિકલ્સ કેવો છે તો કે એની અંદર ઇન્ફાઇનાઇટ ટેમ્પરેચર છે, ઇન્ફાઇનાઇટ પ્રેશર છે, ડેન્સિટી છે, એક્સપ્લોઝન કરવાની ક્ષમતા છે, પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોન, બરાબર. ઇલેક્ટ્રોન એની ધરીમાં ફરે છે. આપણે એમ કહીએ કે ઇલેક્ટ્રોન એની ધરીમાં ફરે છે, કોણ ફેરવે છે? તમારા બાપુજી ગયા હતા ઇલેક્ટ્રોન એની ધરીમાં ફેરવવા માટે? કોણ ફેરવે છે? અણુ, નાનામાં નાનો અણુ છે, એમાં પ્રોટોન છે, ન્યુટ્રોન છે, કોણ મૂકવા ગયું છે? તમે ગયા હતા એ, બરાબર, એ બધું એસ્ટાબ્લિશ કરવા માટે? તો જવાબ નથી. આપણે પૂછીએ તો એમ કે ખબર નથી. અમે તો ભાઈ PhD કરેલું છે અને અમારે તો ઉટપટાંગ થિયરીઓ કાઢવાની હોય અને સરકાર તરફથી અમારે પૈસા લેવાના હોય. આવી બધી થિયરીઓ પ્રેઝન્ટ કરી અને અમારે રોયલ્ટી લેવાની હોય. પાપી પેટનો સવાલ છે, કઈ ને કઈ ગતકડા અમારે કરવા પડે, નવી નવી થિયરીઓ આપવી પડે, બરાબર છે. તો ભગવાન આગળ કહે છે કે તેમનું કેવું એમ છે કે આ જગત છે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે. એ બધાને એમ જ છે કે ખાલી સેક્સ, લસ્ટના કારણે આખું જગત ઉત્પન્ન થાય છે. કે પુરુષ અને સ્ત્રીનું જે જાતીય જીવન છે, સંતાન ઉત્પત્તિ થાય અને બાળકો થાય, એ બાળકો મોટા થાય અને એ ફરીથી બીજાને મળે, ફરીથી એ બરાબર એમની વચ્ચે જાતીય જીવન ચાલુ થાય, એના બાળકો થાય. બસ આ જ રીતના આખો સંસાર ચાલે છે. આપણે એને પૂછીએ કે સૂર્ય અને ચંદ્ર એ પણ તમારા જાતીય જીવનમાંથી આવે છે? આ જે પંચમહાભૂત છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, બરાબર, આ બધું પણ તમારા જાતીય જીવનમાંથી આવે છે, લસ્ટમાંથી આવે, શેમાંથી આવે છે? આવા પ્રશ્ન પૂછીએ, જવાબ ના હોય, બરાબર છે. એટલે આવા માણસોને ક્યારે સંતોષ નથી થતો. ભગવાન ક્લિયરલી કહે છે કે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ. આખું જગત છે મારી દેખરેખ હેઠળ ગતિશીલ છે. અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તિત. ભગવાન ક્લિયરલી શ્રીમદ ભગવતમાં કહે છે કે મારા કારણે આખું જગત છે ઉત્પન્ન થાય છે. પણ આવા માણસોને તમે જ્ઞાન આપો, જ્ઞાન લે જ નહીં, માને જ નહીં, તમારી વાતો જ કાપી નાખે, બરાબર. તો આ કહેવાય વિશ્વ અવિશ્વસનીય, બરાબર, અવિશ્વસનીય છે, જેમાં કોઈ ભગવાન નથી. આ બધાનું માનવાનું એવું. અને વાસના સિવાય બીજું કોઈ કારણ જ નથી. એને ખાલી આખા જગતની અંદર ભોગવવાનું જ વિચાર આવે. સેક્સ સિવાય એને કઈ આ જગતમાં દેખાય નહીં, કઈ ખાલી ભોગવવાનું છે. અલ્ટિમેટલી આવા માણસો છે એવો નિષ્કર્ષનો અનુગમન કરીને આસુરી લોકો, જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે અને જેઓ બુદ્ધિહીન છે, તે બિન ઉપયોગી અને ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત હોય છે, જે સંસારનો વિનાશ કરવાના માટે હોય છે, બરાબર. એ શોધ કરે છે, ની શોધ કરે તો કે ન્યુક્લિયર વેપન. દિવસ રાત મહેનત કરે. શું કામ? તો કે એક દિવસ આખી દુનિયાનો નાશ કરી નાખવાનો છે. એટલા અણુશસ્ત્રો અત્યારે આપણા પૃથ્વી ઉપર છે કે આખી પૃથ્વીને અસંખ્ય વગર કમ્પ્લીટલી નાશ કરી શકીએ ને એટલા અણુબોમ્બ છે, બરાબર, આખી પૃથ્વી ઉપર. અમે તો મરશું પણ તમને ભેગા લેતા જશું. આવી શોધ કરે આ બધા બેઠા બેઠા, બરાબર. એટલે ભગવાન અહીંયા કહે છે કે ભયાવહ કાર્યોમાં બધા પ્રવૃત્તિઓ. ગેજેટ બનાવે અલગ અલગ. શું કરે? રોબોટ બનાવે. અત્યારે ઘણા બધા કામ છે રોબોટથી થાય, બરાબર. નો મેન્સ બેંક છે અત્યારે. તમે બેંકમાં જાઓ, કોઈ માણસો ના મળે, તમે જાતે ડિપોઝિટ કરી શકો બેંકમાં, બરાબર, અને જાતે વિથડ્રો કરી શકો, કોઈ માણસની જરૂર નથી, બરાબર. ઘણી બધી ફેક્ટરી છે, બધી ઓટોમેટિક મશીનથી ચાલે, ઠીક છે. પણ આનાથી અલ્ટિમેટ રિઝલ્ટ શું આવે? બેરોજગારી આવે, માણસોને જોબ જ ના મળે. એક સમય એવો આવશે કે બધું કામ રોબોટ કરશે, આપણે શું કરીશું?
રોજગારી ક્યાંથી આવશે? અલ્ટિમેટલી હવે રોજગારી નથી તો માણસો શું કરશે? ચોરી કરશે, લૂંટ કરશે, અલ્ટિમેટલી એ જ કરવાનું ને, બરાબર છે? તો આ દુનિયામાં માણસો બરાબર એવી બધી શોધ કરે કે અલ્ટિમેટલી છે વિનાશ થાય. તમે જો મોબાઈલની શોધ કરી, તમે જો અત્યારની જનરેશન છે ક્યાં જઈ રહી છે. ઇવન મોબાઈલનું એડિક્શન થઈ ગયું છે. અમેરિકા જેવા બીજા ઘણા બધા કન્ટ્રીમાં એના ડી એડિક્શન સેન્ટર છે. ઇવન ભારતમાં ઘણી જગ્યાએ ચાલુ થઈ ગયા હતો કે મોબાઈલની લત છોડાવવી પડે બાળકને. તો આ ગેજેટ શું કરે? વિનાશ નોતરે છે ધીમે ધીમે. બધા સંબંધો છે એ મોબાઈલના કારણે ધીમે ધીમે ખતમ થતા જાય. તમે જો પહેલાના સમયમાં આખો પરિવાર છે રોજ રાતે સાથે બેસે, ચર્ચા કરે, વાતો કરે, ભગવાનની વાતો કરે, એકાબીજા સુખ દુઃખની વાતો કરે. અત્યારે કોઈને સમય જ નથી ફેમિલી સાથે બેસવામાં. મોબાઈલમાં તમે જુઓ ફેસબુકમાં 5000 ફ્રેન્ડ હશે, પણ ખરેખર એને તમે જિંદગીમાં જો એને મુશ્કેલી પડે ને 5 જણા આવીને ઉભા રહીએ ને એવા નથી હોતા એની પાસે. બરાબર? આ બધા ગેજેટના આશીર્વાદ છે આપણા ઉપર. ભગવાન એમ કે છે કે આ બધા જે શોધકર્તાઓ છે ને બુદ્ધિહીન છે. ભગવાન કે છે, હું નથી કરતો. આવા બધા જે ખરેખર આવી શોધો કરે છે ને એ બુદ્ધિહીન છે, બિન ઉપયોગી છે આ બધું. અને અલ્ટિમેટલી સંસારનો છે એ વિનાશ થશે. બરાબર? આના કારણે. કારણ કે વધારે ને વધારે ઇન્દ્રિય તૃપ્તિ, વધારે ને વધારે સંશોધન. બરાબર છે? તો બરાબર આ જુઓ તમે આખો વિનાશ કરે. આવા બધા શસ્ત્રોની અત્યારે શોધ રોજે રોજ ચાલુ છે. બરાબર? આસુરી વલણ છે. બરાબર? તો અસુરો પોતાના જ વલણમાં પોતાનામાં જ ખોવાઈ જાય છે, ભ્રમિત થયેલા હોય છે. એને કોઈ બુદ્ધિ નથી કે એને શું કરવાનું, કઈ રીતના આગળ વધવું, વિશ્વને નષ્ટ કરવાના બરાબર અલગ અલગ સંશોધનો સતત કરતા રહેતા હોય છે. હવે કદાપી સંતુષ્ટ ન થનારો કામનો આશ્રય લઈને, કામ કેવો કામ છે તમને બધાને ખબર છે, અતૃપ્ત કામ છે એ કોઈથી સંતોષ ના થાય. બંને પ્રકારના કામ, તમે સ્ત્રી પુરુષ વાળો કામ લઈ લો તો પણ ચાલે, અને કામ એટલે કે જનરલ ઈચ્છાઓ, બરાબર અસીમિત ઈચ્છાઓ કોઈ દી પૂરી ના થાય, કોઈની આજ સુધી નથી થઈ. એવી જ રીતના વાસના છે એ પણ કોઈની આજ સુધી સંતોષાણી નથી, કોઈ દી પણ નહીં. એટલે ભગવાન કહે છે કદાપી સંતુષ્ટ ના થનારો કામનો એ લોકો આશ્રય લે છે. બરાબર? અને શું થાય છે તો કે ગર્વના મદની, ગર્વ, કોઈને જવાબ ના આપે. મેં તમને હમણાં ના કીધું કે તમે એને ગુડ મોર્નિંગ કહો તો સામે જવાબ ના આપે, ખાલી આમ કરે, ગુડ મોર્નિંગ સર. અરે ગુડ મોર્નિંગ તો બોલ મોઢામાંથી. અથવા આપણે એમ કહીએ હરે કૃષ્ણ, હરે કૃષ્ણ મોઢામાં ના બોલ. કેટલા બધા એવા માણસોને મેં જોયા છે. બરાબર? મને હેબિટ છે હરે કૃષ્ણ કહેવાની. હું મોબાઈલ ઉપાડું તો તરત હરે કૃષ્ણ બોલવાની હેબિટ છે. આપણે હરે કૃષ્ણ બોલીએ, સામે બોલે જ નહીં, બોલી જ ના શકે. કૃષ્ણનું નામ થોડી કઈ એટલું સસ્તું છે કે બધા લઈ શકવાના છે, બોલી જ ના શકે. બરાબર? મદ, ગર્વના મદમાં, અને મિથ્યા અહંકાર, મિથ્યા પ્રતિષ્ઠામાં ડૂબેલા હોય છે. મિથ્યા પ્રતિષ્ઠા ખરેખર એ માન સન્માનને લાયક ના હોય. બરાબર? એ પોતે ડિઝર્વ જ ના કરતા હોય, છતાં મિથ્યા પ્રતિષ્ઠામાં ડૂબેલા આસુરી લોકો આ રીતના મોહગ્રસ્ત હોય છે. સતત એ મોહ હોય છે ને, આ કામ ચાલુ, ઓલું ચાલુ. બરાબર? મારા કહેવાય મારા મત મુજબ આમ થવું જોઈએ, તેમ થવું જોઈએ. સતત પોતાના મંતવ્યો આપે ને સતત આવી બધી શોધ કરતા હોય છે. અને કામ ભોગ અને ધન સંપત્તિનો સતત સંચય કરે, મોહગ્રસ્ત. અને હંમેશા ક્ષણભંગુર વસ્તુ દ્વારા અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. ક્ષણભંગુર, બરાબર, ટેમ્પરરી વસ્તુ પાછળ સતત ભાગે. બરાબર? જે પરમેનન્ટ જે ખરેખર સુખ છે એ વિચારશે જ નહીં. અને અપવિત્ર કર્મનું વ્રત લે. અપવિત્ર કર્મ એટલે કે દારૂ પીવે, વ્યભિચાર કરે, જુગાર રમે, માંસાહાર કરે, બીજાને ભોગવવાની ભાવના સતત રાખે. આપણે એમ કહીએ તો એમ કે હું તો બહુ ટેન્શનમાં છું ભાઈ, ચલ બરાબર 2 પેક બનાવવા છે, બહુ મને ટેન્શન છે. આવા બધા વ્રત લે. બરાબર? જયારે ટેન્શન આવે દારૂ પીવે, આલ્કોહોલ લે, ડ્રગ્સ લે. અલ્ટિમેટલી શું થાય? આ જ બધા કારણોના કારણે લીવર જયારે ફેલ થઈ જાય તો પોતાનું પતન થાય, આખા પરિવારનું પતન થાય. બરાબર? એની માનસિક સ્થિતિ જ એવી હોય કે એના બાળકો પણ એને અલ્ટિમેટલી ફોલો કરે. પોતાનું પતન ના થાય, કદાચ એને એવી બીમારી ના થાય તો એના બાળકોનું પતન તો થવાનું જ છે, કારણ કે બાળકો એને જ ફોલો કરવાના છે. બરાબર? તેઓ એવો વિશ્વાસ ધરાવે છે કે ઇન્દ્રિયોની તૃપ્તિ એ જ માનવ સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે. કરવાનું શું છે ભાઈ? તો કે જીવનમાં ઇન્દ્રિય તૃપ્તિ, મજા કરો, મજા કરો, સુંદર જોવાનું, સુંદર ખાવાનું, સુંદર અડવાનું. જટ્સ ઇન્દ્રિય તૃપ્તિ, ખાસ જાતીય જીવન, એન્જોય, લસ્ટ, કામ વાસના. બરાબર? સુંદર સ્ત્રી, સુંદર પુરુષ, સતત
એ લોકો એવું માને છે કે માનવ સભ્યતાની આ મુખ્ય જરૂરિયાત છે. બરાબર, સતત ઇન્દ્રિય તૃપ્તિ કરો, સતત ઇન્દ્રિય તૃપ્તિ. નથી કહેતા ચંદન સા બદન ચંચલ ચિતવન ધીરે से तेरा मुस्कुराना, मुझे दोष न देना दुनिया वालों, हो जाऊं अगर मैं इंद्रिय तृप्ति के पीछे दीवाना. સતત ઇન્દ્રિય તૃપ્તિ, સતત ઇન્દ્રિય તૃપ્તિ. બસ ફિલ્મ ના આવા બધા સોંગ ગાવાના, ઉત્પટાંગ બધી હરકતો કરવાની, અને એ રીતે અંતકાળ સુધી તેમને અપાર ચિંતા રહે છે. શું કામ અપાર ચિંતા રહે છે ભાઈ? એને કારણ કે ક્યારેય કોઈની આજ સુધી ઇન્દ્રિય તૃપ્તિની સંતુષ્ટિ થયેલી નથી. ઇન્દ્રિય તૃપ્તિ, બરાબર, હું તમને ઉદાહરણ આપું, કેવું છે કે અગ્નિ અને પેટ્રોલ જેવું છે. પેટ્રોલ તમે અગ્નિમાં નાખો, અગ્નિ કોઈ દી ના પાડે. અગ્નિ એમ કે બસ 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 બસ, હવે આટલું પેટ્રોલ ઘણું, બસ, કોઈ દી નાખે. તમે ટેન્કર અગ્નિમાં નાખી દો, એ અગ્નિ તો ભભૂકતો જ જવાનો છે. ઇન્દ્રિય તૃપ્તિ પણ આવું જ છે. જેટલી તમે એની કહેવાય સંતુષ્ટિ કરશો, એ કોઈ દી સંતોષ ના. અને શું થાય? બરાબર, અલ્ટિમેટલી શું થાય? તો કે અપાર ચિંતા રહે. હજી મારે આ ભોગવવું છે, મને કેમ આ ના મળી, મને મળવી જ જોઈએ, કેમ ના મળી? હવે તું આના ઉપર એસિડ નું એટેક કરી દઈશ, એસિડ છાંટી આવે મોઢા ઉપર. અપાર ચિંતા રહે. તેઓ લક્ષાવધિ એટલે કે લાખો ચિંતાઓની જાળમાં એવા બંધાયેલા રહે છે. કામ તથા ક્રોધમાં, કામ અને ક્રોધમાં ડૂબેલા રહીને ઇન્દ્રિય તૃપ્તિ માટે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે. કામ અને ક્રોધના ગુલામ આ લોકો બધા બની જતા હોય છે, અને ક્યારેય સંતોષ ના થાય એવો જે કામ આપણે બીજા ચેપ્ટરમાં જોયું હતું, રજોગુણમાંથી ઉત્પન્ન થતો જે કામ છે. કામ જનરલી કોઈનો સંતોષ ના થાય, અને જો સંતોષ એક વખત થાય ને તો ફરીથી લોભ લાગે કે નહીં, હવે મારે બીજી વાર પણ ભોગવવું છે. લોભ લાગે એટલે બીજી વાર પાછો કામ, ફરીથી સંતોષ થાય, ફરીથી લોભ લાગે, અને એક સમય એવો લાગે કે એમાં સંતોષ ના થાય એટલે ક્રોધ આવે. સંતોષ થઈ જાય તો લોભ લાગે, સંતોષ ના થાય તો ક્રોધ આવે. અલ્ટિમેટલી તો વિનાશ જ થવાનો છે. એ જે ચક્કર છે ચાલુ જ, સતત ચાલુ. બરાબર. તો અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે. ગમે તેમ કરીને રોકડા ભેગા થવા જોઈએ, ગમે તે થાય, કાળા બજાર કરીએ, બીજાને મારી નાખીએ, પણ પૈસા ભેગા થવા જોઈએ. આપણે એમ કહીએ સર નીતિમત્તાનું શું? એ નીતિમત્તા બીતિમત્તા કાંઈ ન હોય, પૈસા જોઈએ, રોકડા જોઈએ, નીતિમત્તા કાંઈ ન હોય. આવા માણસો છે, ખૂબ પૈસા ભેગા કરે, ખૂબ પૈસા ભેગા કરે. હવે સંતાન આવે તો જનરલી બે પ્રકારના સંતાનો હોય, એક સપૂત હોય ને એક કપૂત હોય. જો ખરેખર જો સપૂત હોય તમારા બાળકો, આપણા બાળકો, તો એને તમારી સંપત્તિની જરૂર જ નથી. એ તો મોટા થશે, બરાબર, રૂટીન તમે એજ્યુકેશન આપશો અને બધું એની મેળે એ બધું કરવાના છે. સપૂત છે. અને બીજા આવશે કપૂત. હવે એના માટે કદાચ તમે ગમે એટલો ખજાનો ભરીને રાખશો ને, એ 5 વર્ષે નહીં થાય, 2 વર્ષે નહીં થાય. એને કહેવાય ને ફનાના ફાત્યા કરી નાખશે તમારા, કાંઈ ના વધે. મેં ઘણા બધા જોયા છે આવા એક્ઝામ્પલ. આખી જિંદગી જોબ કરે, ખૂબ કંજુસાઈ કરે, ખૂબ પૈસા ભેગા કરે, અને એક છોકરો એવો આવે કે શેર બજારમાં બિટકોઈનમાં પડી જાય, અને કહેવાય ને કે 5 દિવસની અંદર બાપાની જમીને વેચાઈ જાય, મકાને વેચાઈ જાય. બરાબર. તો આવા બરાબર આ ટાઈપના બાળકો માટે ભેગું કરવાનો કોઈ મતલબ નથી. તમે એને ગ્રાઉન્ડ લેવલથી ઉપર આવવા દો તમારા બાળકને ધીમે ધીમે, બરાબર, તો જ એનામાં બધો વિકાસ થશે. બરાબર. ઘણા બધા છે એ ભેગું કરે કેટલું, તો કે 7 પેઢીનું મારે ભેગું કરી લેવું છે. ભગવાન કે મૂર્ખાઓ છે એ બધા. ખરેખર આચાર્ય એવું કે છે કે જયારે તમારું મૃત્યુ થાય અને જેટલા પૈસા તમારી બેંકમાં જો પડેલા હોય ને, એટલી મહેનત તમે એ કહેવાય ખાલી ખોટી વેસ્ટ કરેલો છે તમે તમારો સમય. એ જેટલા પૈસા તમારા બેંકમાં પડેલા છે ને વધારાના. જન્મ થાય ને આપણને તરત ત્યારે એક લંગોટ પહેરાવે, એમાંય ક્યાંય ખિસ્સું નથી હોતું. અને મૃત્યુ થાય ને ત્યારે ખિસ્સાવાળા કપડા બધા કાઢી લે છે, બરાબર, કફન પહેરાવે છે ને એમાંય ક્યાંય ખિસ્સું હોતું નથી. એટલે કઈ લઈને આવવાનું નથી, કઈ લઈને જવાનું નથી. છતાં પણ આપણે અહીંયા ટૂંક સમય માટે આવીએ છીએ અને આપણે ભ્રમમાં રહીએ છીએ. પૈસા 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 ભ્રમ છે આપણે. અલ્ટિમેટલી ગોલ છે એ કૃષ્ણ પ્રાપ્તિ છે. બરાબર. આપણી માનસિકતા છે ધીમે ધીમે આસુરી થતી જાય છે. કળિયુગનો પ્રભાવ આપણા ઉપર પડતો જાય છે. તો જો ભક્તોના સંગમાં આપણે રહીએ તો કળિયુગનો પ્રભાવ આપણા ઉપર ના પડે અને આ ગોલ્ડન કલીમાંથી આપણે ધામમાં જઈ શકીએ. ગોલ્ડન પીરિયડ છે આપણા માટે. આ સાથે આ ચેપ્ટર અહીં વિરામ લઈએ છીએ. આવતીકાલે ફરીથી આ ચેપ્ટરને આપણે આગળ ધપાવીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો
હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે હરે રામ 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 હરે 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 કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ.